આવે છે કે મને ખીણ જેવી પ્રતીતિ થઈ છે કે હું છું ને બંને તરફ ડુંગરા છે. એટલે આમ કોન્સ્ટન્ટ એક ખીણમાં ઊભો હોવું મને લાગે છે, જે ઊંચાઈ મારી બંને તરફ છે. ઓનેસ્ટલી મને કવિતાની એટલી સૂઝ નથી, એટલે મારો રોલ અહીંયા માત્ર ભાવક પૂરતો છે. પણ આમ જોઈએ તો દરેક વ્યક્તિ જ્યારે પ્રેમમાં હોય છે ત્યારે કવિતા કરતો જ હોય છે. આપણે દરેકે કવિતા કરેલી છે. સૌથી મોટો પડકાર એ કવિતાપણાને, કવિતા કર્મને લગ્ન પછી ટકાવી રાખવાનો હોય છે. તો ખબર નહીં પ્રેમમાં અચાનક વ્યક્તિ કેમ કવિ બની જાય છે અને પછી એવું તો શું થાય છે કે કવિતાપણું છીનવાઈ જાય છે. પણ અહીંયા બે એવા દિગ્ગજ કવિઓ બેઠા છે જેમણે લોકોને પોતાના પ્રેમમાં કેટલાય વર્ષોથી સતત રાખ્યા છે, અને આજે મારે એમની સાથે વાર્તાલાપ કરવાનો છે. તો હું એવો પ્રયત્ન કરીશ કે જે તમારે પૂછવું છે, જે તમારી લાગણી છે, એ જ હું અહીંથી પૂછું. તો મારો પહેલો સવાલ તમને બંને જણને છે, તમે બંને વારાફરતી જવાબ આપી શકો, થોડો વિસ્તૃત જવાબ આપી શકો, કે લેખન માટે એવું કહેવાય છે તુષારભાઈ કે વાંચન એ એક લેખકનો રિયાઝ છે. જો તમારે લખવું હોય તો ખૂબ બધું વાંચવું પડે, ખૂબ બધા પુસ્તકો વાંચવા પડે, ત્યારે તમને નવલકથાના પ્લોટ, શબ્દો, ભાષા જડતી જાય, એ ફ્લોમાં તમે આવતા જાઓ. તો આ કવિતા માટેનો રિયાઝ શું છે? એક કે ધારો કે અહીંયા બેઠેલા કોઈ પણ નવોદિત કવિ કે કોઈ પણ વ્યક્તિને ગુજરાતી ભાષા કે કવિતામાં નોંધપાત્ર પ્રદાન કરવું છે, તો ભલે આજથી 5 વર્ષ 10 વર્ષ પછી એ પોતાની કવિતા યાત્રામાં નીકળે ત્યારે એમણે સાથે સામાનમાં શું શું રાખવું જોઈએ? અનુભવો, કવિતાઓ વાંચવી જોઈએ, સાંભળવી જોઈએ, કવિતાની શિબિર કરવી જોઈએ, કવિતા શીખવી શકાય? તો કોઈ પણ એસ્પાયરિંગ પોએટ હોય, એણે આ ઊંચાઈ સુધી પહોંચવાના સપના જોયા હોય, તો એમણે શું કરવું જોઈએ? સૌથી પહેલાં તો કવિતા કહેવાના ક્રાઇટેરિયા શું હોય? કારણ કે મને ઘણીવાર એવું થાય કે હું કંઈક લખું પણ અનફોર્ચ્યુનેટલી એક કવિતા નથી હોતી. તો કવિતા તત્વ જેને આપણે કહીએ ભદ્રાયુભાઈ, એ તમે કોને ગણો છો? સપોઝ કોઈ પીસ વાંચીને આમાં પોએટ્રી છે કે નહીં એ કઈ રીતે નક્કી કરી શકાય? ખૂબ બધા સવાલો પૂછ્યા છે, તો તમે તમારી રીતે જવાબ આપી શકો પ્લીઝ. પહેલાં તો તમારો બધાનો ખૂબ આભાર. મેં ધાર્યું નહોતું કે આટલા બધા જણ આવશે. અમે ઘેર બેસીને કરી શકત વાતો, પણ એક સરસ ઉપક્રમ ગોઠવવો અને પછી એમાં આટલા બધા મિત્રો ઉપસ્થિત રહે એમ ખરેખર પ્રસન્ન થવાય એવું, અને મને લાગે છે એ ભાવનગરમાં જ બને. એટલે આટલા મિત્રો આવા સમયે રવિવારના દિવસે સમય ફાળવીને આવે અને આ વાતો સાંભળે, એટલે અમે પણ એ જ રીતે રાખ્યું છે કે આને કોઈ ક્લાસરૂમ ટીચિંગ નહીં, વિવેચનાના સિદ્ધાંતો અને માનદંડોની વાત નહીં, સીધી સાદી. અને મને તો એ જ આવડે છે, હું તો કોમ્યુનિકેશનના ફિલ્ડમાં આટલા વર્ષો રહ્યો છું એટલે હું બોલું ને તમને સમજાય તો મારું કામ પૂરું થાય, મારી ભાષાનું કામ પૂરું થાય, એટલે પૂરતી મારી રચનાઓ પણ એવી રીતે જ લખાય છે અને ઉપયોગમાં લેવાય છે. હવે કોઈને કવિ થવું હોય તો શું કરવું, એવો સવાલ હવે છે ને. આ હમણાંની બહુ બહુ ચાલ્યું છે, બહુ લોકપ્રિય છે આ વાત. હવે બધું રેસીપી બુકના આધારે થાય. બધી બહેનો કોઈ પણ દેશની વાનગી અહીંયા બેસીને ઘેર બનાવી શકે છે, એ પેલી ચોપડી લે અથવા યુટ્યુબ પર જુએ ને એના આધારે એને ખબર પડે કે આવું આવું નાખીએ ને આવું આવું કરીએ એટલે આ વસ્તુ બની જાય. અમે ઘેર પેલા પાસ્તા બનાવે. પછી એક વખત ખરેખર એક સ્પેનિશ બેન અમારા ઘેર આવ્યા, એણે બહુ હરખથી કીધું કે હું પાસ્તા બનાવું. પછી અમે કીધું બનાવું, પછી એમણે જે પાસ્તા બનાવ્યા એ કંઈ અમને બહુ ગળે ન ઉતર્યા. એટલે એણે અમારા બનાવેલા જોયા ત્યારે એણે કીધું કે આવું બધું પાસ્તામાં ન હોય, તમે એટલી બધી વસ્તુઓ અંદર નાખો છો અને પાછું સોસ જે રેડો છો ટમેટો એવું ન હોય. તો જે પ્રદેશ, જે વિસ્તાર જ્યાંથી તમે આવો છો એની બધી જે કંઈ વિશેષતાઓથી તમે પરિચિત છો, તો ટુ સ્ટાર્ટ વિથ એ જે ભાથામાં છે તમારા એના આધારે કંઈ કામ કરવાનું શરૂ કરજો. ભાવનગરમાં છો, અહીંની બોલીની વિશેષતા છે, અહીંયાનું શૈક્ષણિક વાતાવરણ જે પ્રકારે સરસ તમને મળે છે,
એટલે તમારી પાસે ઘણું બધું તો હાથવગું છે, એટલા બધા કવિ મિત્રો છે. હું જ્યારે ક્યારેક આવું છું તો ચાર પાંચ મિત્રોના સંગ્રહો મારા સુધી પહોંચે જ છે, અને સરસ અધિકારી અવાજો હોય છે એ બધા. એટલે તમારા માટે લખવું મુશ્કેલ નથી, તમે ધારશો તો લખી જ શકશો, પણ છતાં એની કોઈ એવી નિશ્ચિત ફોર્મ્યુલા નથી કે આવું કરવાથી ગીત બને. ગઝલને અલબત્ત એની જે મીટર વગેરેના માપ છે એ તો તમે કરી શકો, પણ પછી એ ગઝલ બની કે નહીં, એટલે એ લોકો ઉર્દુના મિત્રો ગઝલિયત એવો શબ્દ પ્રયોગ કરે છે, એવી એવી ગઝલિયત એમાંથી જાગી તો એ સાચી, અધરવાઇઝ ગણિતની રીતે પાકી. તો એવું કશું શીખવવું બહુ મુશ્કેલ થાય. ભાવુકતાથી ઘણા મિત્રો મને કહે કે તમે આમાં હું મોકલું છું રચના, હવે તો આ સાધન આવી ગયા છે ને એ પછી બહુ મુશ્કેલી થઈ છે. આમ સંપર્ક વધ્યો છે પણ તરત મોકલે અને પછી તરત પ્રતિભાવ માગે, અને જો રખે ને તમે સુધારી તો એમને નહીં ગમે, એટલે સુધારવી પણ નહીં. ધીરે ધીરે કરતાં એમને પોતાને જ આવડી જશે અને પોતે જ લખતા લખતા શીખી જાય. અમે ઘણું બધું એવું લખ્યું હતું પહેલાં, નિમિત્તે જેને યાદ કર્યા એ દિવસોમાં એવું ભાવુકતાથી લખ્યું છે. ઘણા લોકો પછી સંકોચ અનુભવે છે એવી રચનાઓનો, મને એવો નથી થતો, કારણ કે મેં એ વખતે બહુ પૂર્ણ પ્રામાણિકતાથી જ કહ્યું હતું જેને કહ્યું હતું એને, એટલે અને કામ અને પાછું કામે લાગ્યું છે છે કઈ સુધી આવી શક્યા છે જોડે. એટલે જ્યારે જે આપણી ઉંમરની સહજ જે કંઈ વાત આપણે કહી શકીએ એ કહેવી, પછી ધીરે ધીરે કરતા ફોર્મ વગેરેની બાબતમાં કેટલીક સ્પષ્ટતાઓ થાય તો વધારે સરસ કામ થાય. મને ગીત અનુકૂળ આવ્યું. મારા ઘરમાં મારા પપ્પા સાહિત્યકાર, માં શિક્ષણના ક્ષેત્રમાં, પુસ્તકો સિવાય ઘરમાં કાંઈ નહીં. અમારા ઘરમાં ભાષા પણ આ જ રીતે ઉપયોગમાં લેવાય છે. અમે કોઈ શબ્દો, હું વારંવાર કહું છું એમ, વાપરતા નથી, ઉપયોગમાં લઈએ છીએ. એટલે રોજ જ આમ બોલું છું હું, કંઈ આમ બોલું છું એટલે રેડિયોમાં હતો એવું નહીં. હું ઓલ ઇન્ડિયા રેડિયોમાં હતો ત્યારે પણ આમ જ બોલતો, ઘેર પણ આમ બોલું છું, ને હવે નિવૃત્તિ સ્વીકારી છે પછી પણ આમ જ બોલું છું. એટલે આ બધું તમારું તમારી સાથેનો કાચો માલ છે જે તમને ઉપયોગમાં આવશે. એટલે જે તે કીધું ને પ્રવાસમાં જે નીકળ્યા છે એમણે ભાથામાં શું શું લઈ જવું, તો એક સરસ, એટલે વાંચવાની તો ટેવ પાડજો, પણ હવે કોઈ વાંચતું જ નથી. હું એટલા બધા યુનિવર્સિટી સાથેના જે મારા વર્ગખંડોમાં ભણાવું કે રેડિયો જોકીઝને તાલીમ આપું, પૂછું છું કે શું વાંચો છો. પહેલાં તો એટલા પ્રામાણિક હતા, કહેતા કે ફલાણું સામાયિક વાંચું છું, પણ હવે તો એ પણ નથી વાંચતા. અને એમને સીધું જ પહેલા જ દિવસથી ફેડર ઓન કરીને નમસ્કાર અમદાવાદ એવું કહેવું છે. એવું થાય નહીં. તમે જેમને જેમને સાંભળ્યા છે એ લોકોએ 15-20 વર્ષ કાઢ્યા છે પાછા, પછી એ લોકો આ કરે છે. એટલે શબ્દભંડોળ સરસ રાખો, ખૂબ વાંચો. વાંચવાથી મોટો ફાયદો એ થશે કે એક ભ્રમ નીકળી જશે કે તમે જે લખીને લાવ્યા છો ને તમને એમ છે કે આ પહેલાં કોઈ દિવસ આવું કહેવાયું જ નથી, તો તમને ખબર પડશે કે તમારા કરતાં કદાચ વધારે સારી રીતે અગાઉ કહેવાઈ ગયું છે. એટલે ઘણી વખત તમે જે પ્રતિભાવની રાહ જુઓ છો ને કે મારી આ વાતને વિશે તો કંઈ દાદ મળી જ નહીં, પણ એ જે જેને મોકલી છે એણે આના કરતાં વધારે અથવા આવી વાંચી લીધી છે અગાઉ, તો તમે વાંચો એટલે તમને પણ ખબર પડે કે અગાઉ આવું થયું છે તો હું એને આનેથી કેવી જુદી રીતે કરું, એવી તાલીમ મળે. એટલે હું એક વાત વિચારતો હતો કે જો આને પ્રવાસ ગણીએ અને તમારે એમાં આવવું હોય આ યાત્રાએ, તો પહેલાં તો નક્કી કરો કે ક્યાં જવું છે, નક્કી કરો કેમ જવું છે, નક્કી કરો કેટલે જવું છે, અને એ નક્કી કરો કઈ રીતે જવું છે, તો બહુ સહેલું થઈ જશે. તમારે એ નક્કી કરી લેવું પડે કે તમારે તમારી જે કંઈ રચના કરવા માગો છો એના દ્વારા શું સિદ્ધ કરવું છે, તો પછી એ જે સિદ્ધ કરવું હોય એને અનુરૂપ તમારા સાધન બધા હોવા જોઈએ. એવું તમારું ભાથું હોય તો એ શક્ય બને. જો તમને એમ લાગે કે મારી મર્યાદા છે, હું ઉમાશંકરભાઈ જેવું નહીં કહી શકું, હું રમેશભાઈ જેવું નહીં કહી શકું, તો પછી તમે શું કહી શકો એમ છો, એટલામાં રહો. એથી વધારે કશું કરવા જશો તો ન તમારું થઈ શકશે અને રમેશભાઈ કે ઉમાશંકર સુધી તો નહીં જ પહોંચી શકાય. એટલે જે તમને એમ લાગે કે આટલી મારી સજ્જતા છે એટલામાં રહો, તમારા ભાતામાં જેટલું હોય ને એના આધારે જ લડવા નીકળાય.
પછી આપણી શક્તિ મર્યાદાની બહાર પ્રયત્ન કરીએ અને નિષ્ફળ જઈએ તો આપણને જ પછી મનમાં એમ થાય કે કેમ એમ થયું, નિષ્ફળતા કેમ મળી. એટલે મારે ભાવનગર આવવું હોય તો કોઈ મને કહે કે અહીંયાથી સીધા નારી ચોકડીથી વળજો, કેટલાક મને કહે છે કે નિરમાથી વળી જશો તો ચાલશે. બેવું રસ્તા ભાવનગર જ જાય છે, પણ બંને રસ્તે જવાનો અનુભવ જુદો છે. જો મને એમ ખબર હોય કે મને ગીત એવું જ આવડે છે જે સાદું હોય, મારી ભાષામાં સુગમ હોય, કે જે પછી ગવાય છે ને લોકોને સાંભળવું ગમે છે, ને મને એટલું જ ફાવશે તો હું એટલું જ લખું. મેં બહુ સરસ એક વખત એક ટેલિવિઝન ઇન્ટરવ્યૂ મનરભાઈનો લીધો હતો, મનર ઉદાસનો. મેં એમને પૂછ્યું હતું કે તમે આ જે પ્રકારની સુગમ સંગીતમાં જાત જાતની રીતની ગાયન શૈલી છે તો તમે એવી રીતે કેમ નથી કંઈ બીજો પ્રયોગ કરતા? એમણે કીધું કે તુષાર, હું એવું ગાતો જ નથી કે જે હું ગાઈ ના શકું. કિશોર કુમારે પણ આવું જ એક વખત કહ્યું હતું, એવો કોઈ પ્રયત્ન જ ન કરવો કે જે આપણે કરીએ એ એવો કાચો છે એવું કોઈ આપણને કહે, આપણને જ ખબર પડી જાય કે આ મુશ્કેલ છે. તો ભાથું એટલું છે આપણને ખબર હોય ને કે આપણે કેટલું લઈને નીકળ્યા છીએ, થેપલા છે કે ચોપડા છે કે ભાખરી છે, એને અનુરૂપ ચાલવું તો બહુ વાંધો નથી આવતો. બાકી અમે તમને કહીએ કે આવી રીતે ગીત લખાય, પછી તમે ગીત લખવા બેસો, હા ગઝલના મિત્રો ઇસ્લાહ કરાવે છે તો એ પરંપરા છે સુધારવાની, એટલે એ આવકારે છે. ઉસ્તાદ પાસે બેસો અને ઉસ્તાદને અધિકાર છે કે એ સુધારી આપે તમારો શેર, અને એવો એક જ સ્પર્શ કરે ને તમને એમ થાય કે મારા શેરમાં આવું જાદુ થઈ શક્યું. એ પણ એક પરંપરા છે. તો તમારે નક્કી કરવું કે શું કરવું. મારી બહુ સાદી સમજણ આ ક્રિએટિવિટીના સંદર્ભમાં આટલી જ છે. તુષાર પાસેથી હું ઘણું શીખું છું, મારાથી એ 1.5 મહિનો મોટો છે. એ મને તમે કહે છે અને હું એને તું કહું છું. ક્યારેક એ મારો અગ્રજ હોય છે, ક્યારેક અનુજ હોય છે. અમે પરસ્પર આ રીતે અમારો એકમેકનો મામલો સંભાળીએ છીએ. બહુ આનંદ આવે છે. અમારી આ યુતિ પરસ્પર છે પણ સ્વતંત્ર પણ છે. તુષારે જે વાત કરી કે નિર્માનો રસ્તો કે નારી ચોકડી, એ દરેકની પોતપોતાની ચોકડી અને દરેકનો પોતપોતાનો રસ્તો હોય. મેં તો એવું લખ્યું છે કે જે નથી ઉતરી શકી હજી કાગળ પર એ જ પંક્તિ મને હજી સુધી લખાવે છે. અને હું અને તુષાર બંને માનીએ છીએ કે અમે હજી કવિ કહેવાઈએ એ સ્ટેશન દૂર છે. અમે પ્રવાસી છીએ, અમે યાત્રી છીએ. આમાં કોઈ વિનમ્રતાનો ડોળ નથી. અમે શબ્દ સાથે જે રીતે કામ પાડીએ છીએ, અમે જાણીએ છીએ કે ભાષા તકલાદી માધ્યમ છે, એ તમને ગોથે ચડાવી દે. તમે ઈચ્છું હોય જે જગ્યાએ જે શબ્દ મૂકવાનું ત્યાં એ તમે મૂકો, અને એ તમને ના પાડે કે નહીં હું અહીંયા બેસવા માટે નથી સર્જાયો, મને બીજે મૂક, અને તમે બીજે મૂકો ત્યાં પેલી જગ્યા ભરાઈ ગઈ હોય અને એ ભરાઈ ગયેલી જગ્યા તમને પસંદ ન હોય, એટલે તમે એનું કામ કરવા બેસો ત્યાં પેલો શબ્દ હોય એ જતો રહે. આ શબ્દ સાથેની જે અમારી નિયતિ છે અથવા અમારું જે કન્ફ્રન્ટેશન છે, અમારું જે યુદ્ધ છે, એના પરિણામ એ અમારી રચનાઓ છે. અમે બંને મુખ્યત્વે ગીતો લખનારા કવિ છીએ. તુષાર સિવાય મેં બીજા કેટલાક સ્વરૂપોમાં કામ કર્યું છે જરૂર, સોનેટમાં કે ગઝલોમાં કે દીર્ઘ કાવ્યોમાં, પણ અમારી બંનેની મજબૂરી એ છે કે અમે કક્કો બારક શરીરને વળોટી નથી શકતા, અમારે એમાં જ કામ કરવું પડે છે. અમે ગાયક હોત તો ગાતા હોત, સ્વરમાં કામ કરતા હોત, અમે ચિત્રકાર હોત તો અમે રંગમાં કામ કરતા હોત. અમારી પાસે રંગ પણ નથી, અમારી પાસે ધ્વનિ પણ નથી, અમારી પાસે શબ્દ છે, અને એ શબ્દ ઉછીનો મળેલો શબ્દ છે, તમારી પાસેથી મળેલો શબ્દ છે.
આ ઉછીના શબ્દને કટાઈ ગયો હોય તો એને કાનસ ફેરવીને ઉજળો કરવાનું કામ થોડું ઘણું અમે કરી રહ્યા છીએ. એ કરવા માટે જેની જરૂર પડે એ ઓજારો તમારી અંદર કેટલા છે એની ખબર તમને પોતાને હોય જ. જે ઉત્તર મનહર ઉદાસે તુષારને આપ્યો કે હું ગાઈ શકું એવું જે હોય એ જ ગાઉં છું, એને ખબર છે કે પોતાનું સેચ્યુરેશન ક્યાં છે. પાણીથી ગ્લાસને ભરીએ એ આંખો ભરાઈ જાય, પછી તમે એમાં નાખો તો એ ઢળી જાય. એને માટે ગ્લાસ મોટો કરવો પડે તો એની અંદર વધારે પ્રવાહી ભરી શકાય. સર્જક હંમેશા એ પ્રયાસ કરતો હોય કે મારી અંદર વધારે બીજું શું આવી શકે એમ છે, અને મારી છલાંગ ત્યાં સુધી પહોંચે એમ છે કે કેમ. જ્યાં સુધી આ આત્મસંવાદ સર્જકનો પોતાની સાથે ન થાય ત્યાં સુધી એનો શબ્દ ટકોરાબંધ એવો બહાર ન નીકળે, ત્યાં સુધી એ વ્યાયામના સ્તરે હોય. અમે અમારા કાવ્યોને કવિતા કહેતા જ નથી, રચનાઓ જ કહીએ છીએ. તુષારના કહેવામાં પણ આ શબ્દ જ તમે સાંભળ્યો હશે. કવિતા તો એક એવી મહાન વસ્તુ છે. કિમ કવેસ્તસ્ય કાવ્યેન કિમ કાંડેન ધનુર્ધરઃ પરસ્ય હૃદયે લગ્નમ ન ધોરણયતિ યત શિરઃ. આવું સંસ્કૃતમાં કહેવાયું કે એવા ધનુર્ધારીના બાણથી શું અને એવા કવિના કાવ્યથી શું કે જે બીજાના હૃદયમાં વાગેને માથું ધૂણી ન જાય. તો એવું જ્યારે થાય તો વ્યાસ, વાલ્મીકી, કાલિદાસ કે ટાગોર કે આપણે એ ભૂમિના વારસદાર છીએ, એ દિશામાં આપણી આંખો ખુલ્લી છે અને એ માર્ગમાં આપણા પગ ક્યાંક મૂકતા આગળ જઈએ છીએ. અને ક્યારેક એવું બને કે કોઈ એવા શીતળ છાંયડે બેઠા બેઠા એ વૃક્ષનો, પાંદડાની સરસરાહટનો એ ધ્વનિ કે પંખીનો કલરવ કે સાંભળતા સાંભળતા આપણને ઉપર કોઈક સૂર્ય હોય એની પણ ખબર પડે, ને પછી એના અજવાળામાં આપણે ધીમે ધીમે ચાંદ્રના ઝીલતા ઝીલતા બેઠા હોય અને એમ શબ્દો મળી જાય અને કોઈ વાર એનું સંયોજન થઈ જાય, તો આવી એક શ્રદ્ધાથી કવિતામાં પ્રવેશવાનું હોય છે. કવિતા શીખવી શીખાય એ વાત ખોટી છે. કવિતાનું બંધારણ શીખવી શકાય, માળખું શીખવી શકાય, પણ એનું જે અંતસ્તત્વ છે એમાં જે દ્રાવણ મૂકવાનું છે એ તો તમારી પોતાની પાસે હોવું જોઈએ. એ ઉર્જા એ સ્વયં સિવાય કોઈ જાણી ન શકે, એટલે એ પ્રયત્નપૂર્વક થાય તો પણ એ ટકાઉ ન નીવડે એમ હું બહુ સ્પષ્ટપણે માનું છું. નિમિત્તને બીજું પણ ઘણું પૂછવાનું હશે એટલે આ વાત થોડીક લાંબી અમે શરૂઆતમાં કરી લીધી, હવે થોડા ટૂંકા જવાબ આપશું. એનું બંધારણ શીખવી શકાય પણ કવિતા ન શીખવી શકાય, ટૂંકમાં એટલે મારા જેવા તો માંડી જ વાળવાનું. ફ્રાન્સ કાફકાએ એવું લખ્યું છે કે એક પુસ્તકનું કામ આપણી અંદર થીજી ગયેલા સમુદ્ર પર કુહાડી મારવાનું હોવું જોઈએ, એવા પુસ્તકો હોવા જોઈએ, વાંચવા જોઈએ. મને લાગે છે કવિતાનું કામ પણ એક્ઝેક્ટલી એવું જ છે, આપણી અંદર થીજી ગયેલા સમુદ્ર પર કરવત ફેરવવાનું. મને એવું લાગે છે કે આપણે ભૂતકાળમાં જઈએ, તમારા બંનેની જ્યાંથી આ યાત્રા શરૂ થઈ છે, તો કોઈ એક એવો તબક્કો હશે ને કે જ્યારે વિનોદ જોશી કે તુષાર શક્લા નવોદિત કવિ હશે, જ્યારે પહેલી કવિતા લખી હશે, તો મારી અંદર આ ચમત્કૃતિ રહેલી છે એવી જાણ ક્યારે થઈ? તમારો પહેલો ડ્રાફ્ટ પણ કોઈએ રિજેક્ટ કર્યો હશે. અમારે રિજેક્શન વિશે સાંભળવું છે કે કોઈએ તમારી કવિતા રિજેક્ટ કરી હતી, અને કરી હતી પછી તમે શું કર્યું? તમે ફરી પાછી છપાવવા મોકલી, એમાં સુધારા કર્યા? તો અમારે આ સાધના વિશે જાણવું છે. કેમ, અમને ખબર છે કે આ આ કંઈ ક્રિકેટિંગ સ્કિલ નથી કે એકનો એક શોટ વારંવાર રમવાથી આવડી જાય, એ સાધના કરવી પડે. અને આ બંનેની ભાષામાં તમે જુઓ કે એ લોકો ઈચ્છે તો એક કલાક સુધીનું વ્યાખ્યાન એક પણ અંગ્રેજી શબ્દનો ઉપયોગ કર્યા વગર આપી શકે છે. મારા માટે તો એ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. અને એનું એક કોમન વસ્તુ જે અત્યારે મને રિયલાઇઝ થઈ છે કે એ બંનેનું ફેમિલી બેકગ્રાઉન્ડ તમે જુઓ કે કેટલું સાહિત્યસભર છે, કેટલું ભાષાસભર છે. તો તમે ઘરનો, ઘરના વાતાવરણમાં આ ભાષા હોય, આ કવિતા હોય, તો ઓબ્વિયસલી એ આપણી અંદર ઉતરવાની છે. પણ યસ, કઈ રીતે તમે શરૂઆત કરી હતી અને
કવિતા ડેલિબરેટલી ઇન્ટેન્શનલી આજે નાહી ધોઈને કવિતા લખવી જ છે એવી રીતે લખાય કે એ તો બ્રહ્માંડમાં ફરતો કોઈ શબ્દ આપણી અંદર અવતરે અને તરત એને કાગળ પર ઝીલી લેવાનો હોય? હું તો ક્યાંય રિજેક્ટ થયો જ નથી. અને એટલા માટે કે મેં કોઈ દિવસ ક્યાંય મોકલી નથી. આજ દિન સુધી મેં મારી કોઈ રચના કોઈ સામાયિકને છાપો કે છાપવાની વિનંતી સાથે એવી રીતે મોકલી નથી. તુષાર રિજેક્ટ થયો નથી. અને મેં જ્યારે કવિતા મોકલી છે ત્યારે હું સ્વીકારાયો એ મને ખબર નહોતી પડી. બહુ સરસ વાત છે. કેટલીક વખત આવું બને છે. હું પ્રેમમાં હતો પછી બહુ એટલે હતો નહીં, પ્રેમમાં જ છું. પણ મેં કેટલા વખત સુધી એ વાત કહેવાનો પ્રયત્ન કર્યો, કહી અને જવાબ જાણવા માટે કેટલા બધા પ્રયત્નો કર્યા. હવે આટલા વર્ષે એ એમ કહે છે કે મેં તને કહી દીધેલું હા, પણ મને ખબર જ નહીં પડેલી કે એમણે હા પાડી દીધી છે. એટલે સફળ થવાની પણ આપણને અંદર અનુભૂતિ ખાતરીપૂર્વક નહીં થાય એવી રીતે સરળ રીતે સીધો. મેં તમને કહ્યું ને, હું આવું છું જ સમૂહ માધ્યમો સાથે જોડાયેલો જીવ છું. પ્રત્યાયનના સાદા સિદ્ધાંતમાં માનું છું. હું જે સંવેદું એ હું બોલું અને તમારા સુધી પહોંચે અને તમને સમજાય અને તમે મને એનો મારે જોઈતો હોય એવો અથવા તમારી પાસે હોય એવો ઉત્તર આપો એટલે પ્રત્યાયનનું ચક્ર સર્કલ ઓફ કોમ્યુનિકેશન કમ્પ્લીટ્સ. મારું કામ એટલું જ છે, હું કનેક્ટ થાય એવું જ કરું છું. હું એમ સ્પષ્ટ માનું છું કનેક્ટ થાય એ કવિતા. એટલે મારી કવિતાને મેં એટલા પૂરતી લિમિટેડ રાખી છે. હવે આ યાત્રામાં નિષ્ફળ જવાની કે સફળતાનું તો બહુ મહિમા એટલા માટે નથી કે મેં તો લખવાનું કોલેજના દિવસોથી શરૂ કર્યું. કોલેજના ભીતપત્ર ઉપર લખીને મૂક્યું. એ જમાનામાં જે કંઈ મુગ્ધતા હોય એવી રીતે મૂક્યું. હું સેન્ટ જોસેફ કોલેજનો વિદ્યાર્થી એટલે સામાન્ય રીતે અંગ્રેજીના મહિમાવાળા વાતાવરણમાં હું આવો ગુજરાતીપણાથી વાત કરનારો અથવા લખનારો માણસ એટલે. પણ હું મારી રચના લોકો સુધી પહોંચી છે સ્વરની આંગળીએ. એટલે હું આ ક્ષેત્રમાં આવ્યો છું જ સંગીતની સથવારે. હું પોતે ગાતો નથી, મને સ્વર કે તાલની સમજ નથી, પણ મારું ગીત સ્વરબદ્ધ થઈ શકે છે અને એ રીતે ગાઈ શકાય છે. એટલે એક રચના લખીને મેં એક દિવસ ભાઈ સૌમિલ શામલને આપી. એ બંને જણા મારા સાળા છે, હું એમનો બનાવી છું. એટલે મેં એટલે એ બનવાની પ્રક્રિયામાં જ એ સંબંધ ઊભો થયો. એમને એ રચના આપીને હું પાછો ગયો. બે ચાર દિવસ પછી સૌમિલનો સંદેશો આવ્યો, તુષારભાઈ ઓફિસેથી ઘેર જતા પહેલાં આવજો. હું ઘેર ગયો, એના એણે હાર્મોનિયમ લીધું અને મને એ રચના સંભળાવી પહેલી જે આજે ફિરદોસે તમને સંભળાવી. તારી હથેલીને દરિયો માનીને કોઈ ઝંખનાને સોંપે સુકાન. તો મને પોતાને એટલો આનંદ થયો કે કાગળ ઉપર લખાયેલી વાત એ જ્યારે ગવાય છે ત્યારે અને આવી રીતે જો સરસ સ્વરાંકન એનું થયું હોય તો એનો ભાવપક્ષ કેટલો બધો નિખરીને ભાવક સુધી પહોંચી શકે. તો મારી રચનાઓ છપાઈ છે પછી, ગવાઈ છે પહેલાં. એટલે હું ગવાઈને પહોંચેલો અને એ રીતે થોડો વગોવાઈને પહોંચેલો એવો ગીત કવિ છું. એટલે મેં એવું ક્યાંય અને પુસ્તક તો છાપ્યું છે 2000ની આજુબાજુના કોઈ એમાં, તે બહુ વર્ષો થઈ ગયેલા, છાપવું જોઈએ એટલા માટે પાછું ખાસ છાપવાનું મન કે આ સુગમ સંગીતવાળા મિત્રો ગાય અને ખોટું ગાય. એટલે મારી ચિંતા થાય કે મેં લખેલો શબ્દ ખોટો ગાય છે. પેલું વટાવશું વાંધાની વાડ જેમ જેમ એ પછી ઇંગ્લિશ લિપિમાં લખે અને VANDHA લખે અને ગાય વાંધાની વાડ જેમ જેમ. એટલે મેં આ છાપવી કે જેથી સાચી સ્ક્રિપ્ટ એમની સામે રહે એટલા જ હેતુથી લખેલી અને પુસ્તક છપાવેલું. અને એ રીતે પુસ્તક પહેલું પ્રગટ થયું અને એમ છપાયેલા સ્વરૂપમાં પહોંચ્યું. છપાયો છે બહુ આમ વાયા વાયા. એ પહેલી વખત મને સુરેશ દલાલે એવું કહ્યું કે તું મુંબઈ આવ અને તારો
સોલો કાવ્ય પાઠ કરીએ. મેં કહ્યું સાહેબ હું તો સાદો ગીત કવિ છું, ગઝલનું તો વાંચીએ તો દાદ ને બધું બહુ હોય, ગીતમાં તો મુખડું બે અંતરા, દાદ મળે તો ક્યારે મળે ને આખી પૂરી થાય ત્યારે મળે ને ન મળે, અને એ તો ટિકિટ શો કરે. એટલે નરીમાન પોઈન્ટ ઉપર સરસ થિયેટરની અંદર એમણે મને બોલાવ્યો અને મેં કવિતાઓ વાંચી એનસીપી, અને બહાર નીકળ્યો એટલે સુરેશભાઈ મને કહે કે અહીં હવે આ મૂકતો જા તારી 25-30 કવિતાઓ. મેં કહું આ તો ગમે તેમ એ રીતે લખે, મને કે મૂકતો તો જા. અને પછી એમણે કવિતાનો વિશેષાંક પ્રગટ કર્યો, એમાં પહેલી વાર એક સાથે 30 કવિતા એમણે મારી છાપી. મેં પહેલી વાર મારી કવિતાનું છપાયેલું સ્વરૂપ સુરેશભાઈના એક કવિતા મેગેઝિનમાં જોયું, એ એમણે લઈને છપાવી દીધું. એ પછી પણ મેં ક્યાંય મોકલી નથી. અને પછી મારું પુસ્તક મેં મારી રીતે છપાવ્યું, મારા ખર્ચે જ છપાવ્યું, અને સ્નેહથી લોકોએ, એમ તો ખર્ચો તો કંઈ જ ન થયો, કારણ કે એવા પ્રેમાળ મિત્રો હતા, એ લોકોએ પોતે જ છાપી સરસ રીતે. તો હું સ્વરની આંગળીએ શબ્દ લઈને આ ક્ષેત્રમાં આવ્યો છું. મારું તુષાર કરતાં સાવ ઊંધું છે. રોમાંચ એ વાતે થાય કે બંને સમકાલીન સમવયસ્ક કવિઓ બેઠા હોય અને પોતપોતાની દિશા એ કેવી રીતે જાય છે. મારી પહેલી કવિતા કુમાર સામયિકમાં છપાઈ. હું એમ માનતો હતો કે આ બધા સામયિકો તો છાપવા માટે જ હોય ને, એટલે આપણે મોકલીએ તો એમણે છાપવાનું જ હોય. તો હાઈસ્કૂલમાં લખાયેલી એક કવિતા હતી ને મેં ત્યારે કુમારના તંત્રી હતા બચુભાઈ રાવત, બહુ કડક તંત્રી ગણાતા. શિખરીણી છંદમાં લખાયેલું એક સોનેટ મોકલેલું અને એ એમણે છાપ્યું. અંક મને મળ્યો ને મેં વાંચ્યું કે સારું છપાયું, હવે બીજું મોકલશું. એટલે મને કંઈ એનો રોમાંચ નહોતો થયો, છપાયાનો કંઈ કોઈ આનંદ લઈ લીધો કે ચાલો જરા વેંત ઊંચા થઈ ગયા એવું કંઈ ત્યારે થયું નહોતું. પણ પછી બધા કહેવા લાગ્યા કે ઓહો કુમારમાં કાવ્ય, કુમારમાં કાવ્ય. એ વખતે અંદર કંઈક બંદૂક ફૂટી કે કંઈક થઈ ગયું લાગે છે આ તો. ત્યારે પહેલી વાર પ્રતિતિ એવી થઈ કે કુમારમાં અને એ પણ સોનેટ છપાય એ કંઈક મોટી ઘટના લાગે છે. અને પછી ધીમે ધીમે જાણવા મળ્યું કે ઓહો આ તો કંઈક આપણાથી થઈ ગયું છે. અને ત્યારે મને એ ખબર પડી કે મને તો આ આવડે છે તો હું તો આ કરી શકું. એનાથી એક આત્મવિશ્વાસ ઊભો થયો. એ વખતે અમૃત ઘાયલ કોલેજમાં મહેમાન તરીકે આવ્યા. અમારા પ્રિન્સિપાલ હતા એ વખતે રામદાન ગઢવી, બોટાદની બોટાદકર કોલેજનો હું વિદ્યાર્થી. તો રામદાન ગઢવીએ એમની ચેમ્બરમાં અમૃત ગાયલ બેઠા હતા ત્યારે મને બોલાવ્યો. વિદ્યાર્થી પ્રિન્સિપાલની ઓફિસમાં જાય ત્યારે જરાક આમ સંકોચ થાય ને ડરે પણ કે આપણા માટે કંઈક ફરિયાદ હશે. હું ગયો એટલે અમૃત ગાયલને કહે કે આ છોકરો કવિતા લખે છે. અમૃત ગાયલ કહે એમ તો આજે તું મારી સાથે રહેજે. અમૃત ગાયલ સાથે હું બોટાદના પથિકાશ્રમમાં, એમનો ઉતારો હતો. ઘાયલ અનિદ્રાના રોગી હતા, સૂઈ ન શકે રાત્રે. હું એમની સાથે રહ્યો અને મને કે તારી કવિતા વાંચ. તો મેં થોડી કવિતાઓ વાંચી એમની પાસે. એમણે મને થોડા સુધારા વધારા કરી આપ્યા. ત્યારે મેં થોડી ગઝલો લખેલી, થોડા ગીતો લખેલા, એ બધા છપાયેલા પણ ખરા. એક વિરાટ કદમ નામનું છાપું પ્રગટ થતું હતું એ વખતે, બધા જે ચોપાનિયા નીકળે ને એ પ્રકારનું છાપું, એમાં એ બધું છપાતું મારું. પછી મને રોમાંચ થવા લાગ્યો મારું નામ વાંચું ત્યારે, કે ઓહો આ તો મારી કવિતા અને બધા વાંચે. કોલેજમાં પણ નોટિસ બોર્ડ પર એ રચનાઓ મુકાતી હોય ને સહાધ્યાયીઓ બધા જોતા હોય, આ બધું મેં જોયેલું, મને ગમતું. અમૃત ઘાયલે મને કેટલીક ટિપ્સ આપી, મને ગળે ઉતરી ગઈ કે એ જે કહે છે તો હું જાણું જ છું અને છતાં હું એનો ઉપયોગ નથી કરતો. અને પછી એ ગયા ત્યારબાદ મેં એક રચના લખી, ફાંસ જરાશી વાગી ગઈ ને વાંસ જેવડું ખટકે છે કંઈ અંદર અંદર, પરબારું લે હળી કાઢતું હાંફી જઈને અટકે છે કંઈ અંદર અંદર. આ એ કોલેજના વર્ષોમાં લખાયેલી રચના મેં કવિતામાં મોકલી સુરેશ દલાલને. તો
બીજા અંકમાં એ આવવી જોઈએ, આવી નહીં. મેં નવનીત સમર્પણમાં મોકલી, ત્યારે નવનીત સમર્પણ જુદા હતા, ત્યારે નવનીત એકલું હતું, સમર્પણ જુદું હતું. તો નવનીતમાં એ રચના છપાઈ, સુરેશભાઈને પેલો પત્ર મળેલો નહીં, સરનામામાં કંઈ ભૂલ હશે કે ગમે તેમ, મને જ્યારે ફરી મળ્યા ત્યારે એમણે વાત કરી. નવનીતમાં એ રચના છપાઈ, એમાંથી મિલાપમાં છપાઈ, ત્યારે મહેન્દ્ર મેઘાણી મિલાપ પ્રગટ કરતા અને મિલાપમાં એમને જે ગમતી હોય એવી કવિતાઓ છાપે, તો મને થયું કે આ તો કંઈક વધારે સારું થઈ ગયું. એક દિવસ એક જયંત શાહ કરીને સાવ અજાણ્યા માણસ ઘરે આવ્યા, ઘર શોધતા શોધતા મને કે તમારું એક કાવ્ય કલ્યાણજીભાઈએ કમ્પોઝ કર્યું છે, કલ્યાણજી આણંદજીવાળા. તો મને તો કમ્પોઝ એટલે શું એ પણ ખબર નહોતી. પછી કે હું તમને ગાય સંભળાવું, તો એમણે ગાયું, આ ફાંસ જરાશી વાગી ગઈ ને વાંસ જેવડું, એ કલ્યાણજીભાઈ કમ્પોઝ કરેલું. પછી તો મને થયું કે ઓહો, આપણો શબ્દ તો સંગીતમાં પણ જઈ શકે એવો છે. એટલે ધીમે ધીમે મને શબ્દના સ્વભાવની ઓળખ થવા લાગી. ફાંસની સાથે વાંસ કેવી રીતે આવી ગયું એ હું જાણતો નથી, કારણ કે હું લાવ્યો નથી એ, પણ એનું સંગીત સ્વયં એક બીજા શબ્દને ખેંચે છે એવી મને ત્યારથી ખબર પડવા લાગી. અંદર અંદર એનું જે અનુરણન મારા ચિત્તમાં, મારી શ્રુતિમાં થયું હશે એની મને ખબર પડવા લાગી. અને પછી મેં ગીતો લખવાનું શરૂ કર્યું. મને ખબર નહોતી કે હું ગીતો લખું છું. સોનેટનું સ્વરૂપ તો ભણવામાં આવતું હતું ને, 14 પંક્તિઓ હોય ને, શિખરેણી, મંદાક્રાંતન, શાર્દુલ વિક્રીડિતને એવા બધા છંદો હોય એવી ખબર હતી, પણ ગીત તો આપોઆપ લખાવાનું શરૂ થયું. અને પછી જ્યારે ગવાવાનું શરૂ થયું ત્યારે મને એમ થયું કે આ તો તરતો શબ્દ છે, અને માત્ર આમ હું લખું છું કાગળ ઉપર એવું નથી, માત્ર છપાય છે મેગેઝિનમાં એવું નથી, પણ આ તો એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે. તો ગવાતા શબ્દને હું વધુ ને વધુ સાંભળતો થયો, અને એમ કરતાં કરતાં મારી શ્રુતિ વધુ ને વધુ કેળવાતી ગઈ. એટલે આમ જુઓ તો હું આ શીખ્યો નથી, મારી શ્રુતિએ આ બધું આત્મસાત કર્યું. મેં હું ભણતો હતો ત્યારે પણ હું છંદો નથી શીખ્યો, પણ ત્યારે હું વસંત તિલકામાં, મંદાક્રાંતમાં, શ્રગ્ધરા જેવા કે પૃથ્વી જેવા છંદોમાં પણ હું લખી શકતો હતો. અમારા શિક્ષક મને કહેતા કે આ બધા છંદોમાં તો તું લખે, પણ પૃથ્વીમાં જ્યારે લખે ત્યારે સાચો, પૃથ્વી છંદ અગેય છે. ગાતા ગાતા તો છંદો લખી શકાય માની લઈએ, પણ પૃથ્વી તો અગેય છંદ છે. જડાફ વીજ મેઘ ડમ્મર ડિબાંગમાં સોંસરી, ખચાક ખચ ખચ ચીરી ઝળળ ઝુમ્મરો ઉતરી, પ્રચંડ દ્રુત ઓમ જબાક જબ અવાક ક્ષણાર્ધાર્ધમાં ભયંકર પછાડ દઈ લપકતો ગયો, પુચ્છ લઈ ઊંડે ક્યાંય ઊંડે ઊંડે પલક ગાત્ર ફૂતકાર હતો. આ પૃથ્વીછંદ મારી શ્રુતિમાં આ બધું બેસી ગયું બરાબર, અને ઘરમાં આખું વાતાવરણ એ પ્રકારનું હતું, ચુસ્ત વેદ પાઠી બ્રાહ્મણ સંસ્કારોનું. એટલે એમાં જે વેદની ઋચાઓ ને ઉપનિષદો ને બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યક ગ્રંથો ને નારાયણ કવચ ને આ બધાના પાઠ થતા હોય ને કાને પડતા હોય, શુદ્ધ ઉચ્ચારણોની પણ એ વખતથી મને બરાબર પ્રતીતિ થવા લાગી. અમારા કેટલાક પૂર્વ વિદ્યાર્થીઓ પણ અહીં બેઠા છે, એ બધાની હું પરીક્ષા લેતો જ્યારે એ ડિપાર્ટમેન્ટમાં પ્રવેશ લેવા આવે ત્યારે. ભાવનગરમાં આપણે સોલ્ટ છે ને, એ સેન્ટ્રલ સોલ્ટ એન્ડ મરીન કેમિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, આવું હું આખું બોલાવડાવું એમની પાસે કે આ બોલો તો તમને એડમિશન આપું. તો આ બધું આ જે ટંગ ટ્વિસ્ટિંગ છે, પૃથ્વી છંદની પંક્તિઓ સહજ રીતે, સ્વાભાવિક રીતે સંસ્કૃતની પંક્તિઓ હું નાની વયનો હતો ત્યારથી બોલતો થઈ ગયેલો, એટલે ભાષા સાથેની મારી જે આ મજા લેવાની દાનત હતી એણે મને કવિતામાં પ્રવેશ આપ્યો. મને તો કંઈ ખબર પણ નહોતી કે હું કંઈ કવિતા લખી શકીશ કે એવું કંઈ, પણ આ કહે છે ને કે પેલું થતા થઈ જાય, એટલે આ એવું થયું છે. પછી તો વ્યવસાયના ભાગરૂપે કેટલુંક અનુશીલન પરિશીલન જે થયું હોય ભણાવવાના નિમિત્તે કે વ્યાખ્યાનોમાં, પરિસંવાદોમાં કે એમ બધું જે કંઈ, પછી તો આ બધું ઉમેરાતું ગયું હોય, પણ એનાથી તો ઉલટાનું નડતર વધ્યું છે એમ કહેવાય. આ બધું શીખીએ ને એ તમારી સહજતા, સ્વાભાવિકતા એને રોકે. એટલે હું તો એમ પણ કહેવા ચાહીશ કે હું અત્યારે જે લખું છું એના કરતાં પહેલાં સારું લખતો હતો, હવે મને આ બધું નડે છે. આ જ્ઞાન મને ગમતું નથી, ઋષિ રાયજી રે આમ જે કહે છે એ બહુ બહુ સાચું છે.
આ એક બહુ મોટું મોટું અવધાન છે, ઓબ્સ્ટેકલ છે, એ એ રોકે છે તમને. પણ એક એક સ્વવિવેક પણ કવિમાં હોવો જોઈએ કે આ મારે નથી કરવાનું એવી એને ખબર પડવી જોઈએ. એટલે શું લખવું છે એ કરતાં શું નથી લખવું એની ખબર એને વધારે પડવી જોઈએ. એટલે હું અને તુષાર બંને અતિલેખનના કવિઓ નથી, અમે બહુ ઓછું લખીએ છીએ, પણ ક્રૂર છીએ અમારી રચનાઓ પરત્વે. એટલે એને કારણે જે પરિણામો મળે છે એ પ્રમાણમાં બધા સુધી પહોંચી શકે એ પ્રકારના છે. એટલે તુષાર નહીં છપાયેલો અને છતાં પહોંચેલો કવિ છે, અને હું છપાયેલો અને પહોંચેલો, એટલે એ રીતે અમે બંને આમ આમ પહોંચેલા તો છીએ જ. એટલે આમ આમાં પહોંચવું એ પણ બહુ મહત્ત્વનું હોય છે. તમે સ્મિત કરો તો કંઈ દિવાલ સામે નથી કરતા, કે તમે આંસુ સારો તો એ કોઈ જુએ નહીં તો તમને એમ થાય કે મારી વેદના કોઈની પાસે પહોંચી નહીં, સામે તમારે કોઈક જોઈએ છે. આ શબ્દ પ્રસરે છે તો એનો અંત અથવા એનું નિરસન એ ક્યાંક કોઈક જગ્યાએ હોવું જ જોઈએ, થવું જ જોઈએ. અત્યારે આ વાત થઈ રહી છે એમાં પણ તમે સામે છો, એટલે જ આ મજા આવી રહી છે. નિમિત્ત વિનોદભાઈ, વિછણ કર્મ તમે યાદ રાખજો. મારે આઈ વોન્ટ કે તમે લોકોને કહો કે એક સર્જક માટે વિછણ કર્મ શું કહેવાય. બહુ જ રસપ્રદ વાત છે. એકવાર એમણે મને પ્રયાગમાં કે મને યાદ રહી ગઈ, મેં લખી લીધેલી છે. અદ્ભુત વાત છે. એ વર્ષો પહેલાં એક ડોક્યુમેન્ટરી મેં જોયેલી, એમાં વિછણના પ્રજનન પ્રસવ એનું વિડીયોગ્રાફી એની કરેલી હતી. વિછણ બચ્ચાને જન્મ આપે, એક સાથે ઘણા બધા બચ્ચા જન્મે, એ બચ્ચા એની પીઠ પર ચડી જાય. આ તમે પણ જોજો, આ યુટ્યુબ પર પણ કદાચ અવેલેબલ હશે, મેં તો મને ખ્યાલ નથી. એ પીઠ પર ચડી ગયેલા જે બચ્ચા હોય, પ્રસવ પૂરો થયા પછી વિછણ પોતાનું શરીર ધ્રુજાવે, એટલે ઉપરથી કેટલાક બચ્ચા નીચે પડી જાય. એ જે નીચે પડે એને વિછણ ખાઈ જાય. એ પહેલાં એ મરેલા જન્મેલા બચ્ચા હોય એને તો ખાઈ ચૂકી હોય, પણ પછી આ પીઠ ધ્રુજાવે અને જે બચ્ચા નીચે પડે એને એ ખાઈ જાય. ફરીવાર એ પીઠ ધ્રુજાવે, વળી એક બે નીચે પડે એને પણ ખાઈ જાય. વળી પીઠ ધ્રુજાવે અને જો એમ લાગે કે હવે બધા બરાબર ઉપર રહી શક્યા છે સ્થિર, તો એને લઈને પછી એ દરમાં જતી રહે. સર્જકે આ વિછણ કર્મ પોતાની રચના સાથે કરવું જોઈએ. નિમિત્તને મેં આ વાત કરી હતી. સર્જકને પોતાને જે ખબર હોય કે મારું આ સંતાન નભી શકે એવું છે કે કેમ, ટકી શકે એવું છે કે કેમ, આગળ જઈ શકે એવું છે કે કેમ, કારણ કે આજે વખાણ કરનારા કે લાઇક્સ આપનારા કે બહુ સુંદર ને બહુ સારો ને બહુ મજા પડી કહેનારા એ કાલે તો ભૂલાઈ જવાના છે. જે શબ્દ ટકવાનો છે, જે ચિરસ્થાયી છે, એ તો સર્જક પોતે જાણતો હોય છે કે મેં આ જે લખ્યું છે એની સાથેની મારી કન્સર્ન, આ શબ્દનું અનેક શબ્દો વચ્ચેનું અસ્તિત્વ એ કેટલું બળશાળી છે એ સર્જક પોતે જાણતો હોય છે. આપણે જ્યારે પાણી પીએ ત્યારે આપણને ખબર ન પડે કે આનો સ્વાદ કેવો છે. ઘરઘરના પાણી જુદા છે, ઘરઘરની રસોઈ જુદી છે. એ જેમ ખબર પડે છે એવી રીતે આપણને આપણા શબ્દની પણ ખબર પડે. આપણામાંથી પ્રભવેલો શબ્દ છે એનો અર્થ આપણે જાણીએ છીએ, એનું સૌંદર્ય આપણે જાણીએ છીએ. આપણે અર્થ પાસે અટકી જઈએ છીએ. આ કવિતામાં કવિ શું કહેવા માગે છે ત્યાં આપણે અટકી જઈએ છીએ. કાવ્યમાં કવિ ભાષાને ઓળંગીને કશું કહેતો હોય છે, અને એ જે કહેવાય છે એને પછી ભાષામાં મૂકી નથી શકાતું, એ કેવળ અનુભવી જ શકાય છે. આ અનુભવ માટે અમે લખીએ છીએ. તુષાર છે એની પદ્ધતિ એવી છે કે તરત કનેક્ટ થાય છે, એણે શબ્દ વાપર્યો ને, જોડાય છે, સીધો છે. હું મૂંઝવું છું, પરપોટો ઊંચકીને કેળ વળી ગઈ, હવે દરિયો લાવું તો કેમ લાવું. હું આ રીતે આ વાત કરું છું અને મૂંઝવણ એ થાય કે પરપોટો ઊંચકવાથી કંઈ થોડી કેળ વળી જાય, તો ન વળી જાય. એનો સીધો જવાબ તો એટલો જ છે ને, વાત ત્યાં પૂરી થઈ જાય છે. પણ પરપોટો જ ઊંચકી નથી શકાતો, ત્યાં આપણે જો જઈએ તો આપણને ખબર પડે કે આ બાકીનું બધું જે છે એ કેટલું બધું કરવાનું બાકી રહી જાય છે. એટલે કવિતા આપણને અર્થમાં
ફસાવી દે તો આપણે અટકી જઈએ, પણ પછી એની જે બ્યુટી છે, એનું જે સૌંદર્ય છે, એને જ્યારે આત્મસાત કરીએ ત્યારે એ આપણને પૂરેપૂરી અનુભવાય, અને આપણે એને માટે છીએ. એટલે હું ક્યારેક કહેતો હોઉં છું કે શબરી અને રામ એમનો સંબંધ એ કેવો વિલક્ષણ છે. શબરી રામની પ્રતીક્ષા કરી રહી હોય, એને એઠા બોર ખવડાવતી હોય. હવે આ પ્રતીક્ષાનો ભાવ એ કંઈ રામાયણના સમયે જ છે એવું નથી, અત્યારે પણ છે અને એટલું જ તીવ્ર છે. તો એ ભાવ ટક્યો છે, અત્યારે શબરીને રામ નથી પણ પ્રતીક્ષા છે. એઠા બોર અત્યારે નથી પણ એઠા બોર ખાવાની અભિલાષા છે કે આ આ બોર મારે ખાવું છે. ભલે હું બધા બેઠા જ એટલે ખાઈ નથી શકતો, પણ એનું એઠું બોર છે એમ એમ વિચાર જે આવે છે એ પેલો ભાવ તો આજ સુધી લઈને આવે છે. આ ક્ષણોને ઓળંગી જનારી ઘટના છે, એ ભાવની ઘટના છે. એટલે કવિતા છે એ આ ભાવને જ્યારે બરાબર પહોંચાડે છે ત્યારે આ કનેક્ટ થવાય છે, અને એ તુષારની કવિતામાં થઈ શકે છે. તો આવું કંઈક અમારું શબ્દ સાથેનું યુદ્ધ છે. એક છેલ્લો પ્રશ્ન તમને બંનેને કોમન, પછી હું વન ટુ વન પૂછીશ. મનમાં આવેલી કવિતાને કાગળ પર ઉતરતા કે પરિપક્વ થતા કે પ્રકાશિત થતા કેટલો સમય લાગે? કારણ કે એવું કહેવાય છે કે આર્ટ કેન નેવર બી પરફેક્ટ, આર્ટ હેઝ ટુ બી એબન્ડન્ટ. કે કોઈ પણ કવિતા છે, કોઈ પણ કૃતિ છે, કોઈ પણ કલા છે, એ ક્યારેય સંપૂર્ણ ન હોઈ શકે, તમારે અધવચ્ચેથી એને છોડી દેવી પડે. અને મને અત્યારે એક બહુ સરસ પ્રસંગ યાદ આવે છે. એક બહુ સરસ પુસ્તક હતું અંગ્રેજીમાં, ધ કોલ્ડ માઉન્ટેન. એના લેખક ચાર્લ્સ ફ્રેઝિયર 10 વર્ષથી એ પુસ્તક પર કામ કરતા હતા. એમણે 21 રિવિઝન કર્યા હતા એ બુકના, 21 ડ્રાફ્ટ લખ્યા હતા, અને હી વોઝ નોટ રેડી ટુ સેન્ડ ધેટ બુક ફોર પબ્લિકેશન. એમના એક મિત્રએ એ મેન્યુસ્ક્રિપ્ટ જૂટવી લીધી અને પબ્લિશ કરી દીધી, અને 61 અઠવાડિયા સુધી ન્યુયોર્ક ટાઈમ્સ બેસ્ટસેલર રહી, એની 3 મિલિયન કોપી વેચાણી. લેખક માટે હજી એ અધૂરી પ્રત હતી. તો મને નથી લાગતું કે કવિ પોતાની લખેલી કવિતાઓને કેટલી વાર રિવાઇઝ કરતા હોય, કરે છે કે નથી કરતો મને નથી ખબર, પણ લેખક માટે એવું કહેવાય છે કે ફર્સ્ટ ડ્રાફ્ટ ઇઝ ઓલવેઝ શિટ્ટી, પહેલો ડ્રાફ્ટ હંમેશા ભયંકર હોય છે. તમે પોતે લખેલું વાંચો, તમને એમ થાય કે આવું મેં લખ્યું, તો ઇટ નીડ્સ રિવિઝન, બીજું, ત્રીજું, ચોથું. તો મને એમ છે, સૈરંધ્રી કેટલા વર્ષોથી તમારી અંદર ઘૂંટાતી હતી. આપણે 2019 મળ્યા ત્યારે તમે મને આ પ્લાનિંગ કીધું હતું, ને પછી ઓસ્ટ્રેલિયા ગયા પછી થયું. તો તુષારભાઈ, એક મુખડું આવ્યું છે, પછી બીજી પંક્તિ આવતી નથી, ત્રીજી નથી આવતી, ક્યાં સુધી રાહ જોવાની અને કેટલી રાહ જોવાની? વિનોદભાઈ, એ છે ને, તમારી પાસે બહુ અમર બંનેનો જે અભિગમ છે ને, અને અમે જે રીતે કામ કરીએ છીએ શબ્દ સાથે, એમાં જે ફેર છે એ સ્પષ્ટ કરી દીધો. હું રાહ નથી જોતો, મારે રાહ જોવી પડતી નથી, મારે રાહ જોવી પોસાય નહીં એવા ક્ષેત્રમાં હું છું. મેં સ્ટુડિયોમાં મુખડું જે લખ્યું છે એ ટ્યુન થઈને રેકોર્ડ થઈ રહ્યું છે, અંતરો પણ કમ્પોઝ થઈ ગયેલો છે, ખાલી આપણે બહાર લખવાનું બાકી છે. ત્યારે સિંગર અને મ્યુઝિશિયન અને કમ્પોઝર જે લોકો અંદર રાહ જોઈ રહ્યા છે, એમને સ્ટુડિયોની બહાર બેઠા બેઠા એ ટ્યુનમાં અંતરો લખી આપ્યો છે. એટલે મારે ભાગે જે કામ આવ્યું છે ને એ એવા પ્રકારનું છે. એટલે હું જે માસ કોમ્યુનિકેશનના જુદા જુદા મીડિયમ્સ છે એમાં કામ કરું, સિનેમા માટે ગીત લખું, ટેલિવિઝન સિરિયલ લખું, ગવાતા ગીત લખું, સરકારના પ્રચારને માટેનું કોઈ ગીત લખું, એને નવરાત્રિ હવે આવશે એટલે કેટલા બધા મિત્રો ગરબા ગાય છે એ બધાની અપેક્ષા હોય છે. કવિ એક ગરબો મોકલી દો એટલે આપણે એમને સાંજ સુધીમાં એક ગરબો આપવો પડે, એટલે એટલી એટલી ઝડપથી લખવું એની એની તૈયારી. એટલે મારી દ્રષ્ટિએ આ કલા અને કારીગરી બંને છે, આર્ટ એન્ડ ક્રાફ્ટમેનશીપ. એટલે દરેક વખતે તમને એટલો બધો સમય ન મળે કે તમે વિચાર્યા કરો, ને જે જે કેટલાક આમ તમારા મનમાં મુગ્ધતા હોય કવિઓ વિશેની, તો એમાં ઘણાને એવું લાગે છે કે આમ હાથમાં બીજી ત્રીજી આંગળી વચ્ચે કંઈક આમ સિગરેટ ભરાવીને આમ બારી બાર શૂન્યમાં તાકતો કવિ આમ બેઠો હોય અને આમ રાહ જોયા કરે. આવું કરીએ ને તો બીજો એક માણસ આપણે કરતાં પહેલાં અંદર જઈ અને ગીત આપી આવે. આ પ્રકારના ક્ષેત્રમાં તમે જો હો તો, જો તમે ફુરસદથી નિજાનંદે લખો છો, હું જે કેટલાક એમાં ગીત લખું તો
આરામથી લખું છું, પણ મને એવું બહુ યાદ નથી આવતું કે મારું કોઈ ગીત હોય કે આ દરિયાના મોજા. મેં ઓફિસમાં મારા ટેબલ પર અધિકારી તરીકે ફાઇલો પર સહી કરતા કરતા લખી નાખ્યું છે, કારણ કે આ પહેલી લાઈન એમ આવી હતી, પૂછીને થાય નહીં પ્રેમ. હવે હું સરકારી અધિકારી, અમારી ફાઇલો ઉપર અમારે હંમેશા ફોર યોર કાઇન્ડ એપ્રુવલ પ્લીઝ એ લખવું પડે. એમાંથી આ સીધી પંક્તિ આવી, પૂછીને થાય નહીં પ્રેમ. અને પછી આગળ પાછળનો સામાન ગોઠવાઈ ગયો, પછી અંતરા ગોઠવાઈ ગયા. એટલે એવો કોઈ દાવો કરે ને કોઈને આવતી હશે આમ ઉપરથી કવિતા ઉતરે, એવાય કેટલાક હોય સમર્થ સિદ્ધ, એમની પાસે એન્ટના એમના એવા હોય. મારે એવી રીતે નથી આવતી, હું તો લખવા બેસું ને સંકલ્પ લઈને બેસું. તું કે છે એમ, પણ મેં કલાકોના હિસાબથી લખ્યું હોય કે મારે તરત જ જમા કરવાની હોય, અને કવિતા એવી રીતે પણ થવી જોઈએ કે જે કમ્પોઝ થાય, ગવાય, બધા હાજર હોય, એનો મૂળ હેતુ છે લખવાનો, જેના સુધી એ પહોંચાડવાની છે એ સર્કલ પૂરું થવું જોઈએ. તો હું એવી રીતે લખું ત્યારે એવી રીતે પણ લખું છું. ફિલ્મો માટે લખવાનું હોય, જાહેરાત લખવાની હોય, સમજુ નારી ઘરમાં લાવે રામદેવ મસાલા, એ પછી તો કેટલા બધા જુદા જુદા કામ માટે જુદા જુદા વિશેષણવાળી નારી એ લોકોએ કલ્પી. તો કેટલીક વખત કોઈ એક લાઈન એવી આવે કે જે ક્લિક થઈ જાય, એ કોમર્શિયલ રાઇટિંગ છે એડવર્ટાઇઝમેન્ટનું, એવા પ્રકારના સિનેમાના ગીતોનું. તો મેં આરંભમાં એટલે જ કીધું કે તમે શું કરો. મારું કેવું થયું કે હું, મેં અવિનાશભાઈ સાથે એમના દર્શન પણ કર્યા ને એમની સાથે સમય પણ સારો એવો હું વિતાવી એ રીતે શક્યો કે છેલ્લા વર્ષોમાં એમનું જ્યાં સન્માન થતું, પછી એ સન્માનનું પ્રત્યુત્તર આપવા મને જોડે લઈ જતા, અને એમના અવસાનની સભામાં મેં એક મનોમન સંકલ્પ કરેલો કે ભાઈએ જ્યાંથી પેન મૂકી છે ત્યાંથી હું ઉપાડીશ. એટલે મેં એવા ગીતો લખ્યા જેમ અવિનાશભાઈના ગીતોની સરળતા, એમને સ્વર પહેલો આવે છે કે શબ્દ પહેલો આવ્યો કે બંને સાથે અવતર્યા, એ બધા સંશોધનના વિષયો છે. પણ એટલું પાકું કે આજે પણ કોઈ પણ વ્યાવસાયિક ગાયકનો કાર્યક્રમ જ્યારે ઝોલો ખાઈ જતો હોય ત્યારે એ થેલામાંથી અવિનાશભાઈનું ગીત કાઢે, છાનું રે છપનું કંઈ થાય નહીં થાય નહીં, અને ગીત પાછું ઓડિયન્સને પકડી લે. ગમે તેવા સજ્જ આમ જે લોકો વ્હાઈટ આઈવરી ટાવરમાં રહેતા હોય એવા લોકો હોય, એ પણ અવિનાશભાઈના ગીતને માણી શકે છે. આજે પણ એમાં એમનું સ્વરાંકન, એમના શબ્દોની સરળતા, બધું સુગમ. અવિનાશભાઈ તો કહેતા હતા ને, સુગમ શબ્દ, સુગમ સ્વર અને સુગમ વિચાર. રચનાનો વિચાર પણ સુગમ હોય તો જ એ ગવાય, ત્યાં સીધો તમારા સુધી પહોંચે ને તમને બધું જ સમજાઈ જાય, કશું અઘરું નહીં. એટલે હું એવું લખું છું. તો એવું લખવા માટેની રચનાઓમાં બહુ સમય આપવો મુશ્કેલ થાય, અને મોટે ભાગે ગીત લખું એટલે મુખડું બે અંતરા હોય કે ત્રણ અંતરા વધુમાં વધુ હોય, એટલો બધો સમય પણ ના જાય. હું આ રીતે લખી અને મારે જેને આપવું છે એને આપી દઉં, એ લોકો એને સ્વરબદ્ધ કરી નાખે. અહીંયા આવતા આવતા રસ્તામાં મારે એક જણને સાંજના ગરબો પહોંચાડી દેવાનો હતો, કારણ કે કઈ વસ્તુ ક્યારે લોકપ્રિય થાય બજારમાં, યુ નેવર નો. હમણાં બે વર્ષથી, એક વર્ષથી પહેલાં ડાકલા લોકપ્રિય થઈ ગયા છે, તો હવે ડાકલાનો માલ માગે કે સાહેબ આપણે ડાકલાની રચના લખી આપો. સાહેબ હવે ક્યાં મારો વિવેક કામ લાગે, હું એ વિચારું કે ડાકલા કઈ પૂજા પદ્ધતિમાં ઉપયોગમાં લેવાય છે, તો એ કયા માતાજીનું સ્વરૂપ હોઈ શકે, એમાં જે લોકો ગરબડ કરે છે ને બધું બધા જોડે જોડે, જેમ રોજો છે તો તમને ખબર હોવી જોઈએ કે આ કોણ છે, આ કઈ માતાના ની કથાનો ભાગ છે. તો એ લખો તો ચાલે, પણ પછી બધા જ માતાજી સાથે એને ન જોડી શકાય. તો એ લખનારને પોતાની પરંપરાની લોકસાહિત્યની સમજ ન હોય તો કોઈ વિદ્વાનની સલાહ લઈને પૂછીને એવી રીતે પ્રયોગ કરવો જોઈએ, પણ ઝડપથી લખી શકાય. એટલે હું તો તૈયાર થયેલા ટ્યુનમાં લખું, એટલે હું લખું ને ટ્યુન કરે એ પણ એક રીત મેં ઉપયોગમાં લીધી છે. અને તમે તૈયાર ટ્યુન કર્યો હોય, લાલા લાલા કરીને મને મોકલ્યું હોય, અને હું એને ગીતમાં શબ્દો મૂકીને આપી દઉં. તમે એક ગીત મારું, એક જે અત્યારની યુવાન પેઢી છે એણે એક ફિલ્મ જેનાથી ગુજરાતી ફિલ્મો સફળ થઈને ખૂબ પૈસા કમાતા થયા, છેલ્લો દિવસ નામની આવી હતી, એમાં એક ગીત છે કે હું ઘણું ઘણું છે પણ બોલી પૂછી શકાય નહીં ને. તો એ મિત્રો એ ફિલ્મ શૂટ કરીને એડિટ કરીને જ લાવેલા કે આટલું છે, આમ તો મ્યુઝિક વગાડી શકાય
પણ કંઈ પાછળ શબ્દો હોય તો વધારે સારું એવો ભાવ છે તુષારભાઈ. એટલે એમના મનમાં બહુ ક્લિયર હતું કે આ બે જણ જે હીરો હિરોઈન છે એમણે એકબીજાને કહ્યું નથી પણ છે પ્રેમમાં. મેં એને પેન ઉપાડીને મૂકડું લખ્યું કે હું ઘણું ઘણું છે પણ બોલી શકાય નહીં, અને એમાં લાઈન લખી નહીં, શબ્દોને બદલે સીધું ચૂમી શકાય નહીં. અને જે મિત્રો યુવાન કમ્પોઝર્સ હતા એ ખુશ થયા, એ લોકોએ સ્વરબદ્ધ કરી નાખ્યું, ગવાયું અને સફળ થયું. આઈ થિંક પાર્થિવભાઈ ગાયું છે ગીત, અને ગીત તમારે, હા આપણા ભાર્ગવ પાર્થિવે જ ગાયું છે, અને ગીત એટલું બધું સરસ થયું. હવે હું ક્યાંય જાઉં છું કોઈ કોલેજમાં તો નેચરલી આચાર્ય તો સંયમથી બેસે, પણ અધ્યાપક હોય ને એ મારી ઓળખાણમાં એમ કે ઓડિયન્સને યુવાન છોકરા છોકરીઓ કોલેજના હોય એટલે, કેમ કે આ છેલ્લો દિવસમાં જે કહેવું ઘણું ઘણું છે ને એટલે તરત પૂછી શકાય નહીં એવું બોલનારા, એટલા બધા લોકો સુધી એ પહોંચ્યું ગીત, ગવાયેલું ગીત. એટલે હું એ રીતે પણ લખવાની ટેવવાળો છું. અને પહેલા દિવસથી મનમાં એટલે જ મેં તમને કીધું કે હું મારી યાત્રાના આરંભે જ સ્પષ્ટ છું કે હું આમાં કેમ છું અને મારે ક્યાં જવું છે, મારા ભાથામાં શું શું છે, અને એટલાના આધારે હું થઈ શકે વો માલ વેચ દિયા જો દુકાન મેં ભી ન થા એવો વેપારી હું નથી, હું એટલું જ કાઢીને આપી દઉં જેટલું મારી પાસે છે, અને મારી પાસે જો લેવા આવો તો એટલું જ લેવા આવી શકો. હું હવે જે આવી આધ્યાત્મની ઊંચાઈઓને ષટચક્ર ભેદનને એ બધું હું ગોઠવી શકું કંઈ, એમાં તો ટર્મિનોલોજીનો ઉપયોગ કરવાનો છે. મારે જે પ્રાચીન ભજન પરંપરાના શબ્દો છે એને હું પણ પરોવી દઉં કોઈ ગીતમાં, એવું કંઈ મુશ્કેલ નથી. એવી સિચ્યુએશન હોય સિનેમામાં તો એવું ભજન લખી આપું, પણ એના આધારે તમે એમ માનો કે મને આ અનુભૂતિ થઈ હશે, આ વાળ લાંબા અને આ બેરખા સિવાય જાજી કંઈ સમજણ નથી. એટલે એવું એવું કશું એવો કોઈ દાવો જ નથી કે હું આ મારી રચનામાં કહ્યું છે. મેં તો ઉપરથી મારી એક દીર્ઘ અછાંદસમાં એમ કહ્યું છે કે ન ચાહીશ મને, એમાં મેં વિગતે વાત કરી છે કે તું જે આટલું આટલું ઈચ્છે છે ને એ બધું છે પણ મારી કવિતામાં છે, અને હું અને કવિતા બે જુદા છીએ. કવિઓ કેટલીક વખત શબ્દનો આને કારણે ભાવકો ઉપર જે મુગ્ધતા એમના ચિત્તમાં ઊભી થતી હોય છે એનો એક એ રીતે બ્રહ્મા રાખવાનો ને રહેવાનો લાભ લેતા હોય છે. હું એમાં નથી, હું બહુ સરળતાથી કહું કે આ બધું લખ્યું છે એ ક્યારેક ઘણે બધે ઠેકાણે ઓર્ડર પ્રમાણે પણ માલ છે, એવું કશું નથી. એટલે મારો એવો કોઈ, પણ હું કાયમ એમ કહું કે અવિનાશ વ્યાસના ઘેર ઉમાશંકર જોશીનું સરનામું પૂછી શકાય. અવિનાશભાઈનું ગીત પકડો, એમાં રસ પડે, કવિતામાં રસ પડે, ગીતમાં રસ પડે, પછી એમાં આગળ આગળ જાઓ તો પછી એના શિખર ઉપર ઉમાશંકર છે જ. એટલે કશાનો વિરોધ શા માટે કોઈ આ પ્રકારની રચના ને આ. અને હવે જે રીતે આ માધ્યમ જે આવ્યું છે આપણી પાસે સોશિયલ મીડિયાનું, એમાં તો કેટલા બધા મિત્રો અધિકારપૂર્વક કહેવા જ માટે છે આ કવિતા નથી અથવા તો આમાં આમ નથી. મને તો એમ થાય કે કેટલો કેટલો ભાગ્યશાળી માણસ હશે કે એને ખબર પડી ગઈ કે શું હોય તો કવિતા કહેવાય. આપણે તો હજુ એમાં મૂંઝાયા કરીએ છીએ કે આ જે થાય છે એ શું છે. એટલે જ તો વિનોદભાઈ સાચું કીધું, હું એટલે જ કહું છું કે આ રચના છે, કારણ કે આ ક્રિએશન છે, આ અવતરણ નથી. અવતરણની કક્ષાએ જો હું પહોંચી જઈશ તો વાત જુદી જ છે, તો પછી આના ઉપર કંઈક પાથરીને બેસીશ. વાહ, કદાચ એક્ઝેક્ટલી અપોઝિટ વ્યૂ કદાચ તમારો હશે, કારણ કે એકવાર તમે મને પ્રયાગમાં કીધું હતું કે મેં કંઈક કીધું હતું કંઈક નવલકથાનો પ્લોટ એટલે મને કે હજી પકવા દે, તો આ આ આ આ વિચાર બીજને ક્યાં સુધી અંદર પકવા દેવાનું એમ. એટલે ઓનેસ્ટલી આ મેં તમને પહેલાં ક્યારેય પ્રયાગમાં નથી પૂછ્યું, આજે પૂછ્યું. તમને એવું લાગે છે કે સૈરંદ્રી કદાચ 2 વર્ષ પહેલાં લખાઈ હોત તો આની કરતાં ઉતરતી કક્ષાની લખાઈ હોત, અથવા 2 વર્ષ મોડી લખાઈ હોત તો આના કરતાં વધુ સારી લખાઈ હોત, તો એ ક્યાં ક્યારે ખબર પડે કે અંદર બધું પાકી ગયું છે હવે? તમને જાણીને આનંદ થાય એવી એક વાત કરું. હું અને તુષાર જે ધારીએ લખી શકીએ એમ છીએ. હું જે લખું છું એ તુષાર લખી શકે, તુષાર જે લખે છે એ હું પણ લખી શકું, એટલે આમાં દિશા પસંદ કરવાનો જ
મુદ્દો છે. અમારું કામ તો ભાષા સાથેનું છે અને ભાષામાંથી હું મારા રસ્તે શું કરી શકું એમ છું એનો મેં કેળવેલો વિવેક હોય, તુષારે એનો વિવેક કેળવેલો હોય, દરેકને. એટલે આને સર્જક વિવેક એવો વિવેચનમાં આવો શબ્દ વપરાયો છે કે દરેકને એની પોતાની એક ફ્રેમ હોય અને એમાં રહીને એ આ કામ કરતા હોય. એટલે ઉમાશંકર જોશી જે લખે એના કરતાં અવિનાશ વ્યાસ જુદું જ લખે, એ બહુ બહુ પોતપોતાના માર્ગની વાત છે. મુદ્દો એ છે કે આ પાક્યું એવી ખબર ક્યારે પડે. તુષાર કરતાં હું જુદો એ રીતે છું, હું ધૈર્ય તુષાર કરતાં થોડું વધારે ધરાવું છું. મારામાં અટકી જવાની થોડીક ધીરજ એના કરતાં કદાચ વધારે છે. એટલે હું તરત ને તરત કશું કરવું હોય લખી શકું, ન લખું એવું નથી, પણ હું અટકી જાઉં છું. ફિલ્મના ગીતો લખવા માટે મારી સાથે ઘણા આ પ્રકારે મામલાઓ ઊભા થયા, પણ મને જે રીતે કે એ રીતે લખવાનું ને એ બધું મને મેં પ્રયત્ન પણ કરી જોયા અને મારી દૃષ્ટિએ અને જેમને જોતું હતું એમની દૃષ્ટિએ બધું સારું જ હતું, પણ મને એમ થયું કે આ નથી, ઠીક નથી થતું આ. પછી મેં એના ઉપરથી મારી નજર ફેરવી લીધી હોય, મેં પછી એને વાપર્યું ન હોય. એટલે મને એમ થયું કે હું શબ્દનો ઉપયોગ કરી શકું એવું મારે આમાં કરવું છે. એવો સંતોષ થાય એવી રચનાઓ પણ મેં કરી છે, નથી કરી એવું કંઈ નહીં. કહેવાયું હોય અને મેં લખ્યું હોય એવું પણ મેં ઘણીવાર કર્યું છે. નવરાત્રિનો ગર્ભદીપ હું, હું શત્રુંજય શૃંગ, સૂર્ય મંદિરે ગુંજરતો હું, ધવલ તેજનો ભૃંગ. આવી હું એવો ગુજરાતી એનો જે ઉલ્લેખ કરો એની આ પંક્તિઓ છે. તો એ ભાવનગરમાં એ વખતે કલેક્ટર હતા, એમણે મને કહ્યું કે તમે આ ગુજરાત દિવસ આવે છે તો એનું કંઈક કરો ને તમે ભાવનગર. સોરી ટુ ઇન્ટરવ્યુ, આઈ થિંક સ્વામી સજનનું ગીત પણ તમે લખેલું છે, આપણે સાંભળ્યું તો સાથે. અદ્ભુત ગીત. હા, યુનિવર્સિટીનું ગીત મેં લખ્યું છે, યુનિવર્સિટીનું ગીત લખ્યું છે, બોટાદકર કોલેજનું ગીત મેં લખ્યું છે, શિશુવિહારનું ગીત મેં લખ્યું છે. એટલે ગુજરાત યુનિવર્સિટીનું તુષારે લખ્યું છે. એટલે આવું ન લખી શકાય એવું કંઈ છે નહીં, આ બધું કરીએ. પણ માયલો જાણતો હોય કે આપણે આ જે કરીએ છીએ હજી વધુ આગળ કશું કરી શકીએ એમ છીએ, એટલે હું કહું છું કે જે નથી ઉતરી શકી હજી કાગળ પર એ જ પંક્તિ મને હજી સુધી લખાવે છે. આ મારા એકલાની વાત નથી, આ તુષારની વાત પણ છે, નહીતર તો એને લખવાનું બંધ કરી દીધું હોત. પણ એ લખે છે કારણ કે સરવાળે છે ને, આ બધું ભેગું થાય છે ક્યાંક. અને આમ ભલે અમે પાથરી નથી બેઠા, પણ પાથરેલું જ છે આપણે નીચે, આપણને ખબર છે. આપણી જે ભાષા છે એ સરેરાશ કરતાં કઈ દિશાએ અલગ છે એ બધા જાણે છે, કંઈ એવું નથી. એટલે ભાષાનો કસ કાઢવાનો આ વ્યાયામ છે, ઉદ્યમ છે, પણ સરવાળે એ સાધનામાં પરિણમે. સરવાળે તમને પોતાની એવી પ્રતીતિ કરાવે કે હું ભલે ભાષા હોઉં પણ હું ભાષાની પેલે પાર પણ કંઈક છું. તું અણજાણી ભાષા, તારો સમજું કેવળ સાદ, પછી હૃદયમાં સંગોપીને કરું સહજ અનુવાદ. અને એ જે અનુવાદ છે એને પછી ભાષામાં ન મૂકી શકાય. ચાર આંખનું મળવું એ પણ એક અનુવાદ છે, એક દિશાએથી બીજી દિશાએ થતી એક સંક્રાંતિ છે, અને ભાષા વિહોણી સંક્રાંતિ છે. અમે તો સ્થૂળ માધ્યમમાં કામ કરીએ છીએ, અમે સફળ ત્યારે છીએ જ્યારે ભાષા એમાંથી નીકળી જાય છે અને તમારા સુધી એ ભાવ પહોંચી જાય છે. એ જે આસન છે એની નીચે કંઈ પાથરેલું છે એ એમ જ ઉભડક થઈ ગયેલી એવી કોઈ વાત નથી. દરિયાના મોજા રેતીને પૂછે ને જવાબ મળે ને એનો કંઈ આ પરીક્ષા આપવાનો મામલો નથી, આ ક્વેશ્ચન આન્સર નથી. પૂછીને થાય નહીં પ્રેમ એ કંઈ ઉપદેશ છે એવું એ નથી, એ પ્રતીતિની આખી વસ્તુ છે.
આપણે અભિપ્રાયોના માણસો છીએ, ઓપિનિયન્સ ક્રિએટ કરીએ છીએ અને એકબીજાને આપણે સાંભળીએ છીએ, જવાબ આપવા માટે સાંભળીએ છીએ, સમજવા માટે નથી સાંભળતા. આપણા મનમાં તરત જવાબ ઊભો થાય છે. તો આ બધું એ ઓગાળી દેનારું છે. કોઈપણ કલા, અમે તો સાહિત્યની કલાના યાત્રીઓ છીએ એટલે ભાષાના મુદ્દે આ બધું વિચારીએ છીએ, પણ દરેક કલાનો અનુભવ એ આવો હોય જે તમને માધ્યમમાંથી બહાર ફેંકી દે. આ સ્પેસ શટલ છે, આ એ ઓર્બિટમાં પેલું યાન જે છે એ ફેંકી દે. આ પૂછીને થાય નહીં પ્રેમ એ વાત તમને કરી દીધી, એમાંથી જે કંઈ ઉડ્યું એ સાચું છે અને એ જે પહોંચ્યું એ જ પામવાનું હોય છે. એટલે સરવાળે તો પુસ્તક છપાય કે ન છપાય, કવિતા છપાય કે ન છપાય, તમે લખો કે ન લખો, પણ આ પહોંચાડવું, તુષારે જે શબ્દ વાપરો, કનેક્ટ થવું મહત્વનું એ છે. નહીતર તો આ નકામો વ્યવહાર છે. કોઈ જો સમજે નહીં, કોઈ સાંભળે નહીં, જો આ વસ્તુને આત્મસાત ન કરાવી શકાય તો એ અર્થ વગરનું છે. હવે બંનેની એક એક બહુ જ પોપ્યુલર રચના બાબતે મારે સવાલ પૂછવો. આઈ થિંક આપણે નવજીવનમાં મળ્યા ત્યારે મેં વાત તમને કરી હતી કે અમારી સાથે મેડિકલ કોલેજમાં એક સ્ટુડન્ટ હતો જેને દૂર દૂર સુધી ગુજરાતી સાહિત્ય સાથે, કવિતા સાથે કંઈ લાગે વળગે નહીં, પણ એને એક ગીત આવડતું હતું, દરિયાના મોજા કંઈ રેતીને પૂછે, અને એનો એણે બરાબર ઉપયોગ પણ કર્યો વેલેન્ટાઇન ડેના દિવસે. અને સાંજે જ્યારે મને મળ્યો ત્યારે હી વોઝ ડિસઅપોઇન્ટેડ, હાર્ટ બ્રોકન. મેં કીધું શું થયું, તો કે ફૂલનો ઘા કરી દીધો, કાર્ડ ફાડી નાખ્યું. મેં કીધું પણ કંઈક પૂર્વભૂમિકા તો બાંધવી જોઈએ, મને કે પણ પૂછીને થાય થોડો પ્રેમ. એટલે ત્યારે મેં એને જવાબ આપેલો કે પૂછ્યા વગર પ્રેમ કરવો તુષારભાઈને જ પોસાય, આપણે તો પૂછી જ લેવું, કારણ કે નહીં તો ત્રણ શક્યતા છે, કાં તો બ્લોક થઈએ, કાં તો પોલીસ સ્ટેશનમાં જઈએ, ને કાં તો દવાખાને જઈએ. તો તમને એવું લાગે છે ક્યાંક કે આનું અર્થઘટન લોકોએ પોતાની સગવડ માટે કર્યું છે? આનો જે ભાવ હતો એ લોકો પોતાની સરળતા માટે વાપરે છે કે પૂછીને ન થાય પ્રેમ? તમને ક્યાંક એવું લાગે છે કે આ જે આટલી લોકપ્રિય રચના છે એનો જે મુદ્દો છે, એનો જે મેઇન પોઈન્ટ છે, હજી પકડાયો નથી એવું લાગે છે? તો હે કવિતા કક્ષના શ્રોતાઓ, પ્રેક્ષકો, આજે આ માધ્યમ દ્વારા તમારા સુધી આ રચના એના મૂળ ભાવને પહોંચાડવાનો હું પ્રયત્ન કરું અને આશા પણ રાખું કે ભવિષ્યમાં એ રીતે અર્થ જો તમારા મનમાં સ્પષ્ટ થયો હશે તો તમે જે અપેક્ષિત પરિણામ માટે ઝંખો છો એ તમને મળશે. આ તો મંત્રવાક્ય છે, પૂછીને થાય નહીં પ્રેમ, પણ એને સિદ્ધ કરવું પડે. આ એકવારમાં ન થાય, આ તો કેટલી વાર ગૂંટાય ત્યારે સિદ્ધ થાય. આખું ગીત સાંભળવાની ધીરજ જો ભાવક રાખે તો કવિએ જે કહેવું હોય છે એ લગભગ કહ્યું જ હોય છે. હવે આપણે ત્યાં તો પેલું હમણાંથી પેલું મેડલેનું બહુ ચાલ્યું છે અને 5-7 રચનાઓ મુખડું અંતરો ગાય, એટલે મને ઘણી વખત એમ લાગે કે કોઈ કાપડની દુકાને ગયા હોય ને આમ એક પછી એક તાકામાંથી પીસ ફેંકતા હોય ને આમ, આ અરવિંદનો ને આ દિગ્જામનો ને આ રેમન્ડનો ને એમ. હમણાં એક સંસ્થામાં પણ મેં કહ્યું બેટા તમે એટલું તો સમજો કે મને બીજો અંતરો લખવાનું યોગ્ય લાગ્યું હશે, તમે તમારી જાતે કેમ કાઢી નાખો છો? મને પૂછો તો ખરા કે અચ્છા પસંદગી જ કરવાની હોય તો મને પૂછો કે આ બે અંતરામાંથી કઈ વાત છે. દાખલા તરીકે જે છેલ્લો અંતરો છે એમાં મેં કંઈ આગળ વાત બાંધી છે ને એનું સમાપન હોય, મારા મનમાં એમ જે કંઈ કહેવું છે એ ત્યાં હોય એવું પણ બને. તમે મુખડું અંતરો જ ખાલી ગાઓ તો ગીત અધૂરું પહોંચે, પણ હવે ચાલ્યું છે ને કોઈને આખું આખું સાંભળવાની, હવે એ બધું સાંભળેલું જ છે, આ રચના આવી ગઈ ને કાર્યક્રમોમાં જે સાંભળવાનારો શ્રોતા છે ને એને પોતાની જાણીતી કૃતિનો કાને પડે પાઠ કે ગાન, એટલે એ રાજી છે. પછી અને આવા 5-6 ભેગા ગાઈ નાખ્યા મિત્રો તો એમને રાજી થાય છે. તો
મેં જ્યારે આ ગીત લખ્યું, મેં કહ્યું એમ ચોક્કસ મારી ઓફિસના ટેબલ પર બેસીને લખ્યું છે, પણ મેં એના બે અંતરા લખ્યા છે. હવે એમાં મેં એમ કહ્યું છે, જો તમે એને શાંતિથી સાંભળો તો, દરિયાના મોજાં કંઈ રેતીને પૂછે તને ભીંજાવું ગમશે કે કેમ, દરિયાના મોજાં કાંઠાની રેતને પૂછવા રહેતા નથી કેમ. આ કોઈ પૂછવું નહીં ને ઓવરપાવરિંગ એટેકિંગ એપ્રોચ સામેની વ્યક્તિના અભિપ્રાયની કે એના મનની ચિંતા જ નહીં, આપણે જેમ માનીએ છીએ ના કેમ પાડે એવા અભિગમથી, એવું કશું એમાં છે જ નહીં. દરિયાના મોજાં કાંઠાની રેતને એટલા માટે આવીને પૂછ્યા વગર આવીને ભીંજવે છે, કારણ કે દરિયાના મોજાને શ્રદ્ધા છે કે કાંઠાની રેત કોરી છે ને મારી રાહ જુએ છે. અને અને કાંઠાની રેતને કોરા રહેવાનું મન પણ એટલે થાય છે કે એને વિશ્વાસ છે કે દરિયાના મોજાં પાછા આવીને એને ભીંજવશે. એકના પક્ષે શ્રદ્ધા છે, એકના પક્ષે વિશ્વાસ છે, ત્યાં પૂછવાનું ન હોય. બસ માત્ર એની જે સરળતા છે ને એ છેતરામણી છે. હવે એમાં એક છેલ્લા અંતરામાં એવી એક પંક્તિ આવે છે કે એનું સરનામું સામી અગાશે. મને એક જણ ખરેખર મળ્યું, એને પૂછ્યું હતું કે કવિ તમારું સરનામું આપો. મેં કહ્યું કે શું કામ છે, એને આ ગીત બહુ ગમ્યું હતું એટલે દાંત એના ચહેરા પર છલકતી હતી. એટલે મેં કહ્યું તમે આવવા માગો તો મને કંઈ વાંધો નથી, સરનામું આપું, પણ નીકળતા પહેલાં મને ફોન કરજો એટલે હું ઘરે છું કે નહીં, નકામ તમને ધક્કો પડે. એટલે એમણે મને સરસ તરત જ કીધું કે તમે ઘેર હો કે ના હો એનાથી બહુ ફેર નથી પડતો. મેં કહ્યું ભાઈ મારા ઘેર આવું છે ને મારે. એટલે એણે મને કહ્યું કે નહીં પેલી તમે જે પંક્તિ એમાં લખી છે ને એનું સરનામું સામી અગાશી, તો અમારી સામી અગાશીમાં કોણ છે એને જોવા આવવું છે. મેં કહ્યું ભલા માણસ, મારા ઘરની સામી અગાશીએ મારા પેચ લાગે. આ કંઈ કોઓપરેટિવ મુવમેન્ટ નથી, તારે તારા ઘરની સામેની અગાશી પર કોન્સન્ટ્રેટ કરવું જોઈએ. કવિના શબ્દની આંગળી ઉતાવળે ન પકડતા કવિ તો પહોંચી ગયો છે, તમે ભેરવાઈ જશો. આમાં આમાં બીજો એક પેટા પ્રશ્ન એ છે સર કે સીધું ચૂમી શકાય નહીં એક, અને બીજું ચાહવાને ચૂમવાની, આ ચુંબનનું મહત્વ ડેલિબરેટલી બતાવવામાં આવ્યું છે કે એક્સિડેન્ટલી છે? બહુ સ્પષ્ટ હતું. આપણે ત્યાં કવિતાઓ છે ને બહુ સુષ્ઠું સુષ્ઠું ચાલી આમ લાંબો સમય, અને કવિઓ પણ બધા વરિષ્ઠ હોય, ક્યાંક જવાનો હવે આવા ધોળાવાળવાળા કવિ તરીકે આપણે ક્યાંક જઈએ અને ચાહવા અને ચૂમવામાં ઘટનાનો ભેદ નહીં આવું બધું બોલીએ, તો કેટલાક લોકોને ઈચ્છા હોય પણ લખ્યું હોય પણ એમ જાહેરમાં બોલવામાં સંકોચ અનુભવાતો હોય છે. મારા મનમાં તો બહુ સ્પષ્ટ હતું કે ચિત્તમાં જે ભાવ જાગ્યો છે એને એનું એક્સપ્રેશન તો બોડીલી જ છે. જે ચાહવાની વાત ચિત્તમાં જાગી છે એ હું કેવી રીતે વધારે ઇન્ટેન્સલી પ્રેઝન્ટ કરી શકું ચૂમીને? એટલે મેં કીધું ચાહવા અને ચૂમવામાં ઘટનાનો ભેદ નથી, એકનો પર્યાય થાય બીજું. તમે ચાહો છો એટલે ચૂમો છો, નહીં તો એ જબરદસ્તી છે. તો મારે મને છોછ નથી કોઈ વાત એ પ્રકારે મૂકવાનું કે જેમાં આવું કશું, અને કારણ પછી એનું બધું આપણે ત્યાં જેવી કવિતા કવિઓ માટે લખાવવા માંડે છે ને પછી બધા એકદમ આમ કોશ ગળી જાય છે. અને કારણ કે પછી ક્યાંક એવા સંમેલન પરિષદ વિદ્વાનોની સભા એમાં બધા જ બીજા એવા વરિષ્ઠ કવિઓ ને એની વચ્ચે તમે હો અને આ કવિ તો આવું બધું લખે જ ચાહવા ચૂંબાવાળા જ. પણ એમ પાછા મનમાં મલકાતો તો હશે જ, કારણ કે આ તો મનુષ્ય દેહ લઈને પ્રગટ્યા છે, બધાને ઝંખના તો એક જ છે, સિવાય કે પછી એવા એને પાર ઉતરી ગયા હોય ને સિદ્ધ હોય તેની વાત જુદી છે. હું તો સાવ દુનિયાવી માણસ છું એટલે મને તો જેવું લાગ્યું એવું મેં એમાં કીધું છે,
એટલે જ મેં એ આ પેલું છેલ્લો દિવસનું ગીત છે ને, આ ચાહવાને ચૂમવાનો બીજો છેડો છે, પૂછીને થાય નહીં પ્રેમનો જ બીજો છેડો છે, કે જેમાં મેં એમ લખ્યું છે કે શબ્દોને બદલે સીધું ચૂમી શકાય નહીં, આ બધું બોલવા પૂછવાનું રહેવા દો. તો એ રીતે એની અભિવ્યક્તિ છે. પણ હું ફરી એક વખત સ્પષ્ટતા કરું કે આમાં સામેની વ્યક્તિના મંતવ્યનો આદર કરવાનો ભાવ છે જ. તમે તમારી જાતે એને ગાળી નાખો તો એ ગુનો તમારો છે. એક ફ્રાન્સ કાફકાએ લેટર્સ ટુ મિલેનામાં એક બહુ મસ્ત વાત લખી છે કે લખાયેલા ચુંબનો ક્યારેય એના નિર્ધારિત મુકામ સુધી નથી પહોંચતા, માત્ર કરાયેલા ચુંબનો જ પહોંચે છે. એટલે કવિએ જે વાત કરી એક્ઝેક્ટલી એ જ વાત. વિનોદભાઈ, આજની તારીખે, અને એ જરાય અતિશયોક્તિ નથી, આજની તારીખે જ્યારે હું કોઈના પણ દ્વારા કૂચી આપો બાઈજી સાંભળું છું, હું રડી પડું છું. આટલી બધી સંવેદના આ ગીતમાં કઈ રીતે આવી? તમે એ આ કલ્પના કઈ રીતે કરી? તમે આ અનુભવ્યું? આ સંવેદના કઈ રીતે તમારી અંદર પ્રવેશી, કઈ રીતે અભિવ્યક્ત થઈ? કે મને ખબર નથી આવનારા કેટલાય વર્ષો સુધી આ ગીત સદાબહાર રહેવાનું છે, અને આજની તારીખે ફિરદોસભાઈએ જ્યારે ગાયું ત્યારે શરૂઆતમાં બી મને ગૂઝબમ્સ આવી ગયા. મને એક નાની એવી ઘટના શેર કરું છું. જ્યારે 2018માં મને એક બીમારી થઈ હતી ત્યારે તમારું એક યુટ્યુબ પર વિડીયો જ્યાં તમે પોતે ગાઓ છો, અને આઈ વિશ જો તમે મને સહકાર આપો તો આપણે એવી માંગણી કરીએ કે વિનોદભાઈ પોતે ગીત ગાય આજે. મેં એને એ ગીતને લૂપ મોડ પર 10-15-20-25 વાર હું સાંભળતો, કારણ કે એટલું બધું કનેક્ટ થવાય છે ગીત સાથે. એ આ ચાવી ક્યાંથી શોધી લાવ્યા તમે? ચાવી શોધીને નથી લખ્યો, એ સહજ ઉપલબ્ધ થઈ હશે તો થઈ હશે. મેં તો કક્કો બારાખડીમાં કામ કર્યું છે, મારી સાધારણ સમજ તો આ છે. પણ એક સર્જક તરીકે હું એક એવા કમિટમેન્ટથી ચાલું છું કે ભાષા સાવ નકામી વસ્તુ છે. જો એ કામની હોત તો હું જન્મ્યો ત્યારે મને ઈશ્વરે એ આપી હોત. એ મને કોઈએ આપી, તમે આપી, એવે વખતે તમે મને આપી જ્યારે મને એ ખબર નહોતી કે હું ભાષા શીખી રહ્યો છું. આનો અર્થ એ થયો કે હું જે બોલું છું કે હું જેમાં લખું છું એ ભાષા મારામાં એવી રીતે આવી ગઈ છે કે જેની હું ના પાડી શકતો નહોતો. મારે ભાષા વગરના થવું છે. કોઈ કરી આપો, છે એવા કોઈ તબીબી ઈલાજ કે જે મને ભાષા વગરનો કરી શકે? ફિલ્મોમાં અકસ્માતો થાય ને સ્મૃતિ જતી રહે એવું આવે છે, બોલતા બંધ થઈ જવાય એવું આવે છે. સંવેદના મરે નહીં અને ભાષા ભૂલી જવાય, આ સ્થિતિનો સંભવ અશક્ય છે. એટલે હું એક એવો મજબૂર સર્જક છું જે મને મળેલી આ એક ઉપાધિ છે એને વેંઢારી રહ્યો છું. હવે હું એને જે રીતે ખપમાં લઉં છું એ મારા આનંદ માટે લઉં છું કે હવે જે મળ્યું છે એને હું સાર્થક કરું, હવે હું એને વેંઢારું છું, એવા ભાવમાંથી હું મુક્ત થાઉં. તો હું એને એવી રીતે ઉપયોગમાં લઉં જેથી કરીને એનું સૌંદર્ય પ્રગટે. એવું સૌંદર્ય પ્રગટાવવા માટે ભાષા પોતે જ કોઈ ભાષાનો ઇલમ નથી કરી શકતી, એણે ભાવ સુધી પહોંચવું પડે છે. અને એ ભાવ એટલે આપણી અંદર રહેલા પ્રકૃતિદત્ત એવા જે ભાવ છે તે. આ ભાષા અને આપણો ભાવ જે શાશ્વત છે અને ભાષા જે ભંગુર છે એને કોઈક વખતે હું જોડાતી અનુભવું છું. જેમ કે હું કૂંચી એવો શબ્દ પ્રયોજું ત્યારે મારા મનમાં ચાવી એવો શબ્દ આવતો જ નથી. હવે અત્યારે આપણે કોઈ ચાવી એવો શબ્દ બોલતા નથી, કૂંચી એવો શબ્દ બોલતા નથી, પણ ત્યાં એ જ શબ્દ કેમ આવ્યો?
તો મારી અંદર ઉતરેલા જે કોઈ ભાષા સંસ્કારો છે એમાંથી ક્યાંકથી એ શબ્દ ખડીંગ દઈને બહાર આવ્યો હશે અને ગોઠવાઈ ગયો હશે. એ ભાવ સાપેક્ષ શબ્દ છે. આ આખી રચના એ ભાવ સાપેક્ષ રચના છે. એટલે એમાંથી શબ્દ નીકળી ગયો છે. હું તો હવે જ્યારે આ રચના ગવાતી સાંભળું છું ત્યારે મને એમ લાગે છે કે આ કોઈક બીજાની રચના છે અને હું એ સાંભળી રહ્યો છું. હું તો એટલો તટસ્થ થઈ ગયો છું હવે, કારણ કે ભાષાથી હું છૂટવા મથું છું અને એ હું આમાં કરી શક્યો છું. એ ક્યારે વધારે સારી રીતે થઈ શકે? જ્યારે ઘણા બધાઓ સુધી પહોંચે અને તે છતાં મને એમ લાગે કે આ મારું નથી, એવી વખતે એની પ્રતીતિ મને વધારે તીવ્રતાથી થાય. તો આ રચના કંઈક એ રીતે મારાથી લખાઈ છે. હું વારે વારે લખતો નથી એકની એક રચના, ક્યારેક કશુંક મઠારવું પડે એ વાત જુદી છે, પણ મોટે ભાગે હું જ્યારે પૂરેપૂરી રચના લખી શકાય એવી મારી અંદર સંવેદનાની છોળ આવે ત્યારે લખું છું. પ્રાસ વગેરે, લય વગેરે, એની એક આંતરશિસ્ત મારી અંદર આપોઆપ રચાતી આવે છે, એટલે મારે ગોઠવવું પડતું એવું થતું નથી. પછી મને એની બધી પિંજણમાં રસ નથી પડતો, એટલે હું એક રચના બીજી વાર લખતો જ નથી. આને કારણે હું ઓછું લખું છું એવું પણ થાય. આ રચના જ્યારે મેં લખી, ઘણા વર્ષ થયા, લગભગ 15-ક વર્ષ તો ઓછામાં ઓછા, ઘણા ઘણા વર્ષ થયા એને, અને મેં ગાતા ગાતા લખી હતી. પછી અમર ભટ્ટે એનું મારી પાસેથી સાંભળી અને એનું મોડિફિકેશન કરીને એણે એનું સ્વરનિયોજન કર્યું. અમર તો એમ કહે છે કે આ વિનોદ જોશીનું કમ્પોઝિશન છે, પણ એણે તો ઘણું સરસ રીતે એ કર્યું છે. મારું જે કાચું કમ્પોઝિશન છે એ હું તમને થોડુંક ગાઈ સંભળાવું, એટલે તમને ખ્યાલ આવે કે લખતી વખતે આ કેવી રીતે આ શબ્દો આવ્યા છે. એમાં એ આ તો બહુ જ બહુ જાડી સાંગીતિક પેલી છે, એટલે એને ગાયકીની રીતે તમે અભ્યાસના વિષય તરીકે નહીં જોતા. કૂંચી આપો બાઈજી, કન્યા સાસરે જાય છે એની આખી વાત છે. કેટલાકે, હજી એક વાત વચ્ચે ઉમેરી દઉં, કેટલાક નારીવાદીઓએ આની સામે મારી હાજરીમાં વિરોધ પણ કરેલો કે હવે કંઈ આવું કંઈ હોય નહીં, ના કંઈ સાસુની કંઈ આવી હવે રંજાડ નથી ને વહુ કંઈ આવું હવે ચલાવી લે નહીં. એટલે મેં કીધું કે આ કંઈ સાસુ વહુનું કાવ્ય નથી, આ કાવ્ય પીડાનું કાવ્ય છે. અને પીડા એ સાસુ વહુના પાત્રોમાં અહીંયા મેં મૂકી છે. બાકી તો પુરુષની પણ પીડા હોય, સ્ત્રીની પણ પીડા. કોઈ એમ મને ઘણીવાર પૂછા કરતા હોય છે કે તમે આ નારી ભાવની રચનાઓ આટલી સારી પુરુષ કવિ તરીકે કેવી રીતે કરી શકો છો? એનો ઉત્તર એ છે કે ભાવને કોઈ જાતિ હોતી નથી. ભાવ કંઈ, પીડાનો અનુભવ પુરુષને પણ થાય, સ્ત્રીને પણ થાય. ક્રોધનો અનુભવ સ્ત્રીને પણ થાય, પુરુષને પણ થાય. ભાવ છે એ તો દરેકમાં સમાન છે, એટલે એને કંઈ જાતિની સાથે જોડવાની જરૂર ન હોય. હા, તો હું આનું થોડુંક મેં જે રીતે લખતી વખતે ગાયું મારા મનમાં અને લખાયું એ હું ગાઈ સંભળાવું કાચું પાકું. ઊંચી આપો બાઈજી, ઊંચી આપો બાઈજી, તમે કિયા પટારે મેલી મારા મૈયરની શરણાઈજી. કોઈ કંકુ થાપા ભૂસી દઈ મને ભીતેથી ઉતરાવો, કોઈ મીંઢળની મર્જાદા લઈ મને પાંચકડા પકડાવો. ખડકી ખોલો બાઈજી, તમે કિયા કટાણે પોંખી મારા કલરવની કઠણાઈજી. તમે ઘર ચોળામાં ઘુઘરિયાળી ઘર વખરી સંકેલી, તમે અણજાણ્યા ઉંબરીએથી મારી નદીઓ પાછી ઠેલી.
માર્ગ મેલો બાઈજી, માર્ગ મેલો બાઈજી, તમે કિયા કુહાડે વેડી મારા દાદાની વડવાઈજી, ઊંચી આપો બાઈજી, તમે કિયા પટારે મેલી મારા મૈયરની શરણાઈજી, ઊંચી આપો બાઈજી. તો આવો કંઈક ટ્યુન મારા ચિત્તમાં હતો. હું થેન્ક યુ લવભાઈ. હું જ્યારે ગાઉં ત્યારે મને ફરી પાછી એ શબ્દોની જે મારા ઉપરની પકડ હતી એમાં હું આવી જાઉં એવું બને હું ગાઉં ત્યારે. પણ બીજું કોઈ ગાતું હોય એને હું જ્યારે સાંભળતો હોઉં ત્યારે હું એની કળાને સાંભળતો હોઉં અને પ્રમાણતો હોઉં. એટલે કોઈ ગાયક ગાય ત્યારે મને એમ લાગે કે બહુ સરસ ગાય છે, ત્યારે હું એ મારી રચના છે અને ગવાય છે એ સ્થિતિમાંથી બહાર હોઉં છું. પણ કેટલીક રચનાઓ એવી હોય છે જે પોતાનું ભાગ્ય લઈને આવતી હોય છે અને એ આવી રીતે ટકી જતી હોય છે. એનાથી એ સારું મેં બીજું લખ્યું હશે પણ પણ એ હજી હજી પહોંચ્યું નહીં હોય. થેન્ક યુ. આઈ થિંક છેલ્લી 10 મિનિટ આપણી પાસે છે. હા, ટોસ થઈ ગયો હશે, 7 વાગે ચાલુ થશે ઇન્ડિયા પાકિસ્તાન. તો ફટાફટ જે બંને, આમ તો બંને ઘણી બધી વાતો કરી છે પણ છતાં તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે પ્લીઝ કોને પૂછવો છે અને શું પ્રશ્ન છે, અને પ્રશ્ન પેરાગ્રાફ ન હોય એનું ખાસ ધ્યાન રાખજો, પ્રશ્ન પ્રશ્ન જ જેટલો હોય પ્લીઝ. યા હા જી જી પ્લીઝ, કોઈને પૂછવું હોય તો. હા છે જી જી. ભાષા પોતે જ ઉર્મી છે, એટલે તમે જ્યારે લખો ત્યારે એ ઉર્મી વગર લખી જ ન શકાય. તમે બોલો છો એમાં પણ ઉર્મી છે. ભાષાની કોઈ પણ અભિવ્યક્તિ અથવા તો તમારી કલાની કોઈ પણ અભિવ્યક્તિ એ હંમેશા ઉર્મીનું જ પરિણામ હોય. પછી એમાંથી તમને પમાય છે કે કેમ એ તમારો મામલો છે. એટલે આયાસમાં પણ ઉર્મી તો છે જ. એટલે તમને આમ હું પણ સુશિક્ષિત છું એવો અનુભવ કરાવું તો એવી એવી રીતે વાત કરી શકું, કારણ કે હું ગુજરાતી મેઇન અને ઇંગ્લિશ સબસિડિયરી સાથે ભણ્યો છું. એટલે બે વ્યાખ્યાઓ અમે ત્યારે ગોખી નાખી હતી, એમાં કવિતાની વ્યાખ્યા છે. એકમાં એવું કહ્યું છે, સ્પોન્ટેનિયસ ઓવરફ્લો ઓફ પાવરફુલ ફિલિંગ્સ, જેમાં તમે કહો છો એમ અનાયાસ ઉતરે કવિતા. અને બીજી છે, ઇમોશન્સ રિકલેક્ટેડ ઇન ટ્રાન્ક્વિલિટી, કે પગમાં કાંટો વાગે ને ત્યારે ચીસ જ નીકળે, કવિતા ના નીકળે, પણ ઘેર ગયા પછી એ ઘટનાને શાંતિથી વિચારો અને પછી કાંટા વિશે વિચારો અને પછી રસ્તા વિશે વિચારો અને પછી જે રીતે કંઈ લખો તે એ પેલું સ્પંદનો જે જાગ્યા હોય એ બધા ખળભળાટ એ શમે તો જરા વધારે સ્વસ્થ ચિત્તમાં પ્રતિબિંબ હંમેશા સ્વસ્થ જળમાં શાંત જળમાં વધારે સ્પષ્ટ પડે. તો એમ એ લખી શકાય. એટલે બંને રીત છે. કોઈ એમ કહેતું હોય કે આ આયાસથી લખી છે એટલે, તો મેં તો પહેલાં જ કીધું કે મેં તો એટલા બધા આયાસ કર્યા છે અને એ બધામાંથી ઘણા બધા આયાસ એવા પ્રયાસ બહુ સફળ થયા છે અને જેમાં લોકોએ રૂપિયા લડાવ્યા છે. એટલે એવું કશું નથી કે આવું કશું એફર્ટથી લખ્યું હોય તો એ કવિતા ન બને. આ ન બને તો પહેલાં મારા મનમાં એ સ્પષ્ટ જ છે ને કે હું ક્યાં કવિતા કરું છું અત્યારે જ્યારે કરું છું ત્યારે. અને કોઈ વખત એક મુખડું આવી જાય સરસ, પછીના અંતરા છે ને એ તમે ગોઠવો આગળ પાછળ એવી રીતે કે જેથી મૂળ વિચાર છે એક સુધી સાતત્યથી ચાલે. એટલે એટલા પૂરતો એ આયાસ હોય. પ્રશ્ન થાય
શાસ્ત્રકારો તો એવું કહે છે કે આ સંસ્કાર છે, પણ એ માનવું ન માનવું એ વ્યક્તિગત બાબત છે. કાવ્યશાસ્ત્રીઓ એવું કહે છે કે કાવ્ય લેખન એ એક શક્તિ છે. શક્તિ હિ કવિત્વ બીજરૂપ સંસ્કાર વિશેષ યામ વિના કાવ્યમ ન પ્રસરેત પ્રસૃતમ વા ઉપહસનીયમ સ્યાત, આવું કહેવાયું છે. એ શક્તિ વગરની લખાયેલી કવિતા એ ઉપહાસને પાત્ર બને છે. અને આપણે જોઈએ છીએ કે ઘણી કવિતા ઉપહાસને પાત્ર, ઘણી તો ઉપહાસ માટે જ લખાતી હોય એવું પણ આપણે જોઈએ છીએ. એટલે એ તો આશય જ જ્યાં ઉપહાસનો હોય ત્યાં તો શું, પણ એની જેને કવિ શક્તિ કહે છે, ઉમાશંકરનું તો એક પુસ્તક છે એનું શીર્ષક જ કવિની શક્તિ એવું છે. એટલે આ શક્તિ એટલે કાવ્યસર્જનનું કવ્વત અથવા કાવ્યસર્જનની આવડત એ રીતે લક્ષમાં લેવું જોઈએ, અને એ જરૂરી છે. એ તો બધા સમજે છે, હું એ સમજુ, તુષાર એ સમજે છે. તમે જવાબ આપો એ પહેલા હું પ્રશ્ન કરતા વિશે કહેવા માંગીશ. હી ઇઝ ડોક્ટર, ડોક્ટર સુગ્નેશ મારા સિનિયર હતા મેડિકલ કોલેજમાં, અને અત્યારે ભાવનગરના બહુ મોટા રટાયનલ સર્જન છે. સો હી ઇઝ ઓલસો સુપર સ્પેશિયલિસ્ટ અને કવિતા લખે છે. વાહ, અવાજ બહુ જ સુંદર તમારો. અમારે તો પેલું સુતારનો જીવ બાવળી એના જેવું, આટલા વર્ષો રેડિયોમાં કાઢ્યા ને એટલે વેબ સિરીઝમાં કામ કરી ચૂક્યો, બધું કરી જ શકો એવું દેખાય છે. બરાબર. હવે લુકમાં સાહેબ એવું છે, આજે દાખલા તરીકે અહીંયા આવવું હતું તો અમે આમ વોર્ડરોબ ખોલીને આમ વિચાર્યું કે કવિ તુષાર શુક્લ શું કરશો, એટલે પછી આમ જબ્બા એની જોડે મેચ થાય એવા જેકેટ, એનાથી સભર છે વોર્ડરોબ. હવે પેલું નિવૃત્ત થયો છું પણ પેન્શન સારું છે એટલે વાંધો નથી આવતો, એટલે ખરીદી શકું છું. તો એ બધા મૂકીને મન થયું કે આની જોડે આ આમ આવી રીતે પહેરીને જાઉં તો બહુ મજા આવે, સાંજે આ બધા ભાવનગરના મિત્રો મળવાના છે આમ તેમ. પછી મનમાં એવો વિચાર આવ્યો કે બોલા માણસ, જો આ એક સાંજ હોય, ગોષ્ઠી હોય, વાતો જ માત્ર કરવાની હોય તો પેલું કુર્તા અને કોટીની કંઈ જરૂર નહીં પડે, એટલે હેતુપૂર્વક ટી શર્ટ કાઢીને પહેરવાનું નક્કી કર્યું. હા, એટલે એના ઉપર જ આવું છું કે આ બધું છે ને એ બહુ સહજ રીતે આવ્યું છે. મારા તો જીન્સમાં જ કવિતા છે, એટલે હું જીન્સ પહેરીને કવિતા વાંચું છું ને કવિતા બોલું છું. એટલે આ ઘણા ઘણા બીજા કવિઓ એવો દાવો કરે છે કે મારા જીન્સમાં કવિતા છે, એવું કોઈ પાસે તમે સાંભળ્યું હોય તો હશે એમને. મને તો એમના પિતાજી કવિતા કરતા હતા એવું નથી ખબર, પણ મારા પપ્પા તો મારા કરતાં એટલા મોટા કવિ કે એ પેન છંટકારે એમાં તો મારું બધું સર્જન કર્મ પૂરું થઈ જાય, એટલે એવા વાતાવરણમાં હું ઉછરું છું. રહી વાત મારા દેખાવની, આ એફર્ટલેસ છે. આમાં એવું છે કે આ પેલા કદાચ ખોટો શેમ્પૂ વાપરવાને કારણે થઈ ગયા, અને પછી ધીરે ધીરે કરતાં થતા ગયા, અને પછી એને મેં રાખ્યા છે. હવે એવું થઈ ગયું છે કે આને કાપી કપાવી રંગી શકાતા નથી. હવે એ મારા સલોનવાળો છે એ પણ ના પાડે છે, એ કે સાહેબ આને હવે આમ જ રાખો, કારણ કે અમે કેટલાકને એવું કહીએ છીએ કે જો આવી રીતે પણ રખાય, દરેક વખતે રંગ ન કરાય. એટલે હવે એ મહેંદી કરવી ને લોકોને બ્રહ્મા પાડવા અને પછી આપણે હજુ, અને આનાથી એટલી રાહત રહે છે ને, હવે તો ઘણા મને પગે લાગે છે. મારા પત્ની બહુ પ્રસન્ન છે એ વાતથી, એટલે મને એકલો જવા દે છે જ્યાં જવું હોય ત્યાં. તો ધોળા વાળ આમ જ છે. આ એટલું ખરું તમને હું કુતૂહલ માટે કીધું કે મેં મૂછ અને દાઢી એ જ્યારથી આવ્યા છે ને ત્યારથી કાઢ્યા નથી, એટલે એનો રંગ ક્રમશઃ બદલાતો ગયો, આકાર બદલાતો, આકાર તો લગભગ આમ નામ જ રહ્યો છે, પણ કોઈક વખત વધી ગઈ હોય. આ પેન્ડેમિક દરમિયાન ગરમાન ઘરમાં રહ્યા હોય ત્યારે થોડીક વધારે લાંબી થઈ ગઈ હતી, પણ મને જલન સાહેબે કીધું હતું કે અબ ત્યારે આટલી આમ રહેતી, એટલે એમ કે અબ ઇતની રખના, એસે બડી બડી મત રખના,
એટલે મેં જલન સાહેબની સ્મૃતિ એ રીતે સાચવા નક્કી કર્યું છે કે આપણે બહુ લાંબી નથી કરવી, બહુ લાંબી કરવા માટેની જે સજ્જતા જોઈએ ઋષિઓની એ આપણી છે નહીં. એટલે આ હવે આના વગર ચાલે એવું નથી, આ મારી ઓળખાણ થઈ ગઈ છે. એટલે હું ક્યાંય પણ જાઉં ને તો જો મેં આ ના કરી હોય ને તો મને, હું આમ બેસું છું ને તો એરપોર્ટ પર લોકો પહેલાં મારો કોઈ આમાંથી મોબાઈલમાંથી ફોટો કાઢે, પછી એમાં જુએ, એમાં હું જબ્બા ચૂડીદારમાં હું, પછી મને જુએ અને પછી ધીરે રહીને પાસે આવીને કહે તુષારભાઈ ને. અને કંઈ 24 કલાક જબ્બામાં રહેવું એવું કાંઈ જરૂરી છે? ઘણાને મારા જબ્બા ગમે છે એવું નથી, એને એવા આગ્રહી છે. મેં કીધું તો જબ્બો મોકલી દઉં કમ્પેરિંગ કરવા, એનાથી કાંઈ વળે નહીં, એની અંદર હું છું. બાકી તો તમે ડૉક્ટર છો ને, મારે તો અહીંયા બીજા ડાક્ટર મિત્રો છે. આ બાકી બધું મેન્ટેન થવામાં મુશ્કેલી એક એ પણ છે કે એક તો આ 2 વર્ષની અંદર વજન મારું 4-5 કિલો ઘટ્યું, એક તો હું ડાયાબિટીક છું એટલે મારી ચિંતા હવે એ પણ છે, એટલે એ પરાણે ઓછું થયું છે. એટલું બધું આમ 5 કિલો ઘટી ગયું એ જરા મને પણ મૂંઝ્યું, પણ પછી મારી બેન ડૉક્ટર છે એણે કીધું કંઈ નહીં, ઓછું થયું છે હવે વધારવાનો ટ્રાય નહીં કરતો, નહીં તો પછી ડાયાબિટીકના બીજા પ્રશ્નો ઊભા થાય. એટલે એટલા પૂરતું છે, પણ બાકી આમ જેમ છે એમ છે. અને હવે આ આટામાં આટલું બરોબર છે. થેન્ક યુ સર. આકાશવાણી વિનોદભાઈ સરસ યાદ કરાવ્યું, એને જે રીતે વિદ્યાર્થીઓને એડમિશન આપતી વખતે બોલાવતા ને, અમે લોકો અમારું તો કામ જ એ કે સ્વર પરીક્ષા લઈએ ત્યારે આ બોલાવીએ ઉચ્ચાર શુદ્ધિ માટે, ત્યારે હંમેશા એમ કહીએ કે આવું એક વાક્ય બોલો કે પંડિત, હવે સાંભળીએ પંડિત શિવકુમાર શર્માનું સંતૂર વાદન. તેઓએ સંતૂર પર વગાડેલ રાગ મિશ્ર શિવરંજની હવે પ્રસ્તુત થશે. આટલું બોલો ને ત્યાં અમને ખબર પડી જાય કે રેડિયામાં આવવા દેવા કે નહીં. જી તો આઈ થિંક આપણે જોયું કે જી જી પ્લીઝ. બહુ બહુ સરસ લોકો છે ને, ભાવકો અદભુત હોય છે, એટલી બધી લાગણીથી એમના ઘેર છોકરા જન્મે તો નામ આપણી પાસે પડાવે અને પછી આપણી પાસે માંગે ને પાડે નહીં. એ તો એમના બહુએ કીધું, પહેલેથી 2 જણાએ જે ગૂગલ સર્ચ મારીને રશિયન નામ નક્કી કર્યા હોય ને એ જ પાડે. મને બહુ ચિંતા છે કે 10-15 વર્ષ પછી ગુજરાતમાં તમને એવા એવા નામના છોકરા રમતા મળશે ને જેને નામ તમે બોલી નહીં શકો. એટલે લોકોની લાગણી આપણે માટે હવે મંગલાષ્ટક લખો. એટલે વિનોદ છે એ છંદોબદ્ધ લખી શકે, અમારું કામ છે છંદોબદ્ધ કશું લખવાનું. એટલે અપેક્ષાઓ એમને ઘરનું નામ પાડો, નહીં તો કંકોત્રી લખી આપો, નહીં તો શોક સંદેશો લખી આપો. એટલે જે ગયા એને હું ઓળખતો નથી. એટલે એવા એવા કામ કવિઓ પાસે લોકો, કારણ કે કેમ કે એને ભાષા સારી આવડે છે એટલે એની પાસે આવું કરાવી શકાય. એટલે કંઈ જ લખાતું ના હોય એવા દિવસો વીતે એવું ચિંતા મનોજભાઈને હોય કે એ હું સમજી શકું છું કે એવા તો સિદ્ધ સર્જકોને એવું મૂંઝવણ થાય. અમારે તો લગભગ એવા દિવસો આવતા જ નથી દોસ્ત. મારે તો લખવું એ દિવસે હું ગાડીમાં લખું અને લખી જ શકું છું, એટલે બહુ એવું નથી થતું કે લખ્યા વગર નીકળી જવાય. પણ લખવામાં પસંદગીના ધોરણ હવે એટલા રાખ્યા છે કે બહુ મારા ઉપર વર્કલોડ ના હોય મને એમ લાગે કે તો, અને બાકી ન લખાય ને તો મને તો ફરવાનું, લોકોને મળવાનું, મારી મોટરસાઇકલ છે એ ચલાવીનું, આટો મારવા નીકળું, એવું બધું બહુ દુનિયાવી રસોથી એટલો બધો ભરપૂર છું ને હું કે આ બધું આધ્યાત્મિક ઊંચાઈમાં આપણું કાંઈ બહુ પહોંચ નથી. એકવાર મુંબઈમાં એક પ્રેક્ષકમાંથી એક બહેને સુરેશ દલાલને એવું પૂછ્યું હતું કે તમે કવિતા કઈ રીતે લખો છો, મારે કવિતા લખવી હોય તો કવિતા કેમ બનાવો છો? એટલે એમણે એવું કહ્યું કે હું સુરેશ દલાલ છું, તરલા દલાલ નથી. ના, એક બીજું મારે ખાસ ઉમેરવાનું છે, તમે બધા આમ ભાવનાથી અમારી જોડે લાગણીથી જોડાયેલા છો, હવે તો ઈશ્વર કૃપાથી સર્જકો પાસે ગાડીઓ છે એટલે સારું છે, પોતાની રીતે હરે ફરે છે. વિનોદભાઈ જેવા તો બાય રોડ જ 70 પ્રવાસ કરતા હોય, પણ ઘણા અમે એવા જોયા છે કે પોતે ફરીને આવે સ્વિટ્ઝરલેન્ડ ને ક્યાં અને પછી આપણને મળે ને ત્યારે ડૉક્ટર એ આપણને એમ કે
કવિ તમે આવ્યા હોત તો ત્યાં જે મજા છે સાહેબ, તમે હોત ને 5-10 કવિતા ફટકારી દેત, અને એમ જ હોય કે આ ગાણ જ ઉતારવાનું હશે ત્યાં જઈને. પણ એમાંનો એક પણ માણસ જતા પહેલા નથી પૂછતો. આપણે એની ઈચ્છાથી તો સાહેબ સ્વિટ્ઝરલેન્ડ લઈ જાય ને તો ત્યાં બેસીને 10 રચના આપવી છે, પણ લઈ નહીં જાય. આવ્યા પછી આપણને કહેશે કે તમે ત્યાં હોત તો. અરે હોત તો શું, તું લઈ જા તો હમણાં હોઉં, અને હવે તો બેયને લઈ જવા પડે. હવે હું એકલો ન જાઉં, હું ગોળી ભૂલી જાઉં તો. આઈ થિંક સમય નથી આપણી પાસે હવે. જી પાછળ કે આગળ નથી કેતી હું, જીવન સંગીની છે એનો પૂરેપૂરો સાથ હોય છે, પણ તમે જયારે ઘણી વાર તુષાર સરે વાત કરી કે લખવામાં ટાઈમ લઉં છું કે એવું થતું હશે, તો મેડમ તરફથી ક્યારે એવું બને છે કે એ તમારાથી કંટાળી જતા હોય કે ક્યારેક કંટાળી જતા હોય? તો હવે મોડું થયું બેન. હવે અમે એકબીજાના હેવાયા થઈ ગયા છે, એટલે હું ફેસબુક પર બેઠો બેઠો ખોટું ખોટું લાંબુ લાંબુ બધું લખ્યા કરતો હું, અને એને એમ હોય કે જટ નાવા જાય તો સારું. અને આ રોજ આવું જ થાય. છેલ્લે એનું ન માનવું, અને પેલું જે મારા ઘેર કામ કરે છે ને ભાઈ, એ આવીને મને એમ કે નાહી લો પછી બાથરૂમ ધોવાની છે, અને હું જઉં નાવા. કારણ કે મને ખબર છે કે એ જતો રહેશે તો પ્રોબ્લેમ બેઉને થશે. હવે આમ તો રોડવાઈ ગયો, હવે બહુ એવું વાંધો ના આવે. ને હવે એમને ખબર પડી ગઈ ને કે આટલો ટાઈમ લે છે ને આવું. અને કેટલીક વખત તો એમ થાય કે આમ કરતા આમાં ચૂપચાપ રહેતા હોય ને કર્યા કરતા ચાલ ખોટા બચ્યો છે, નહીં તો થોડી વાગે હે એમ કરીને પૂછ્યા કરશે કંઈને કંઈ. એના કરતાં એ એમનું કરે, આપણે આપણું કરીએ. અમે એવો સરસ રીતે ટાઈમ મેનેજમેન્ટ કરી નાખ્યું છે ને કે એકબીજાના આડા આવીએ જ નહીં. એટલે મારે બધા મેજર ઇશ્યુ બધા નરેન્દ્રભાઈ ને બધાને કેટલું બધું એ લોકોએ શું કર્યું એ વિશે ફેસબુક પર આ મિત્રો લખે, એ મારે પાછું વાંચવાનું, મનમાં જવાબ લખવાનો પણ કાગળ પર નહીં મૂકવાનો. કારણ કે એક હમણાં એવું ચાલ્યું છે ને કે અમારે તમારે એવા જવાબ જોઈએ એવા બધા વિષય ઉપર કે જે તમને તમે ધાર્યા છે ને તમને અનુકૂળ આવે એવો જ જવાબ હું તમે ઈચ્છો ત્યારે જ લખી દઉં. હવે એવું તો હું ન લખું ભાઈ, મને ગમતું હોય તો લખું, મને ન ગમતું હોય લખું નહીં, એવું મારા મનનો સંકલ્પ છે. હું એ બધામાં મારો સમય સરસ રીતે પસાર કરું છું. બાકી કંઈ શરૂઆતમાં એવું હતું કે કંઈ પણ લખીએ તો, હજુ ઘણા સર્જકો એવું કરે છે, લખે તો પત્નીને પ્રથમ શ્રોતા તરીકે સંભળાવતા હોય ને એવું બધું. તો અમે કોલેજમાં હતા ત્યારે એવું થોડું, પણ આમ મને યાદ નથી આવતું મેં કોઈ દિવસે બેસાડી બેસાડીને કવિતાઓ સંભળાવી એવું તો કર્યું. એમણે ક્યાંક સાંભળ્યું હોય ને અહીંયા તો એક, હવે થોડુંક અમે નિવૃત્ત છીએ એટલે જોડે ફરીએ છીએ, અને ખાસ તો વિનોદ અને ભાભી બંને એવા મિત્રો છે ને, એટલે એના ઘેર આવવાનું હોય છે એ આકર્ષણ છે. હવે ભદ્રાવીભાઈ એવો દોસ્ત છે તો એની એને મળવાનું છે એ આકર્ષણ, એટલે અમે બે ભેગા ફરીએ છીએ. બાકી તમે કહો છો એમ સફળ પુરુષની આગળ પાછળ આજુબાજુ બધે હોય જ છે, ખાલી એ માનતા નથી કે આ સફળ છે. મેં નૃપન એક સ્ટાન્ડર્ડ જવાબ કહી દીધો છે કે એ જ્યાં હું બહુ ઇન્ટ્રોવર્ટ છું, હું ક્યાંય જાઉં નહીં, અને એ એકલી જ જાય, અને દરેક બધા એને જ પૂછે કે નિમિતભાઈ નથી આવ્યા. અને લોકો એવું જ માને છે કે પતિ પત્ની એટલે જોડાયેલા હોય હંમેશા. તો ના ના એક મિનિટ, તાર વાત સાચી છે. અમે શરૂઆતમાં બેન એવું થતું કે કોઈ કાર્યક્રમમાં જાઉં હું, આવું બધું બોલું, પછી બહુ રાજી થાય, હરખ કરે શ્રોતાઓ, બહુ ભાવુક પણ હોય. ને એ તો એ જમાનો પણ આપણો એવો હતો, એટલે આમ એક નાનકડી સરસ મજાની ચાંદીની કે એવી પથ્થરની કોતરણી વાળી ડબ્બી આપણને ગિફ્ટ આપે, પછી ઘેર જઈને આપણે સ્વભાવ પ્રમાણે કવર આપ્યું હોય તો કવર, નહીં તો આ ડબ્બી એ પત્નીને હાથમાં આપી દઈએ, અને પત્ની એ ખોલીને જુએ એમાં લખ્યું હોય તમે બોલ્યા જ કરો ને હું સાંભળ્યા જ કરું.
અને પછી એવા એક ભાવુકને પત્નીએ જ કીધું હતું કે એક દિવસ સવારથી સાંજ લઈ જા. આમ કન્ક્લુડ કરવાની ઈચ્છા નથી થતી, એવું થાય કે તમે બોલ્યા જ કરો ને અમે સાંભળ્યા જ કરીએ. તો આપણે જોયું કે કવિતા લખવાની કોઈ ફિક્સ રેસિપી નથી હોતી. બે કોન્ટ્રાસ્ટિંગ ફીચર આપણે જોયા કે તુષારભાઈ જબ્બો પહેરીને કવિતા કરે ને વિનોદભાઈને મેં બ્લેઝર સિવાય ક્યારે જોયા નથી. બંનેની યાત્રા આપણે જોઈ અલગ અલગ છે. એક કવિ ઓન ડિમાન્ડ લખે, સમય મર્યાદામાં રહીને લખે, પ્રોફેશનલી લખે, જ્યારે એક કવિ પોતાની અંદર રહેલી કવિતાને પરિપક્વ થવા દે, એને ઊંડાણ એનું વધવા દે, પછી એ કાગળ પર ઉતારે. આઈ થિંક બંનેના અભિપ્રાય હું બંનેને ઓળખું છું એટલે બંનેના અભિપ્રાયો પણ અલગ અલગ છે. એકવાર મને વિનોદભાઈ કીધું કે તું જેટલું લખે છે એ બધું પબ્લિશ કરવાની જરૂર નથી, બધું પબ્લિશ ન કર. 2019માં GLF માં મેં મળ્યા ત્યારે તુષારભાઈ મને એવું કીધું કે તું જેટલું લખ ને એ બધું પબ્લિશ કર. તો બંનેના વ્યૂઝ અલગ અલગ છે. અને એટલે જે વાત શરૂઆતમાં થઈ હતી ત્યાંથી બેક ટુ સ્ક્વેર વન, કે નારી ચોકડીથી પણ આવી શકાય, નિર્માના પાટિયાથી પણ આવી શકાય, અલ્ટિમેટલી આપણું ડેસ્ટિનેશન છે, આપણું ગંતવ્ય જે છે એ કવિતા છે, એ ભાવ છે. અને છેલ્લી એક જ લાઇનમાં જો હું કવિતાનું કહું તો મેં એકવાર વિનોદભાઈ પાસેથી આ જવાબ સાંભળ્યો તો આ જવાબ મારો નથી વિનોદભાઈનો છે, કે જે ભાવ અને અસ્તિત્વની પ્રતીતિ કરાવે એ સાહિત્ય એ કવિતા. ખૂબ સરસ કાર્યક્રમ પૂરો થવા તરફ છે, છતાંય કોઈ શ્રોતાઓ જવા માટે ઉભાઈ નથી થયા. સોરી ટુ ઇન્ટરવ્યુ, છેલ્લી વાત કહી દઉં જે મને યાદ હતી મારે કહેવી હતી કે બંનેમાં આટલું બધું કોન્ટ્રાસ્ટ છે પણ એક વાત જે કોમન છે એ છે કે બંને જીવનના ગળાડૂબ પ્રેમમાં છે. વાહ. જે તુષારભાઈ કીધું કે હું કવિતા ન લખું તો ચાલે, અમે ત્રણેય કોફી લવર્સ છીએ, તો એ બાઇક લઈને નીકળી પડે કે વિનોદભાઈ સાથે કલાકો સુધી વાતો થાય. અ પોએટ હેઝ ટુ બી પેશનેટલી ઇન લવ વિથ લાઈફ. વેરી ગુડ. તમે બીજું કંઈ પણ ન કરો, આ બંને વચ્ચેની એક જ એવી કોમન વસ્તુ છે, લાક્ષણિકતા છે, જેના કારણે આપણે આ બંને દિગ્ગજ કવિઓ આપણને મળ્યા છે. ખૂબ સાચી વાત છે. ખૂબ સરસ કાર્યક્રમને પૂર્ણાહુતિ તરફ લઈ જવા માટે હું ઉદયભાઈને કહીશ કે તેઓ આવે અને આભાર દર્શન કરે. એ સાથે જ એક વાત કહી દઉં કે આ અને આવા અનેક સારા કાર્યક્રમો કવિતા કક્ષે, આજનો કાર્યક્રમ તો અદ્ભુત થયો છે. હિમલભાઈની આંખોમાં આંસુ આવે એટલે અદ્ભુત જ હોય એવું અમને દર વખતે દેખાઈ જાય. એટલે અદ્ભુત કાર્યક્રમ આ અને આવા એ કવિતા કક્ષ આપે એવી શુભેચ્છા અને અપેક્ષાઓ અમને બધાને સાથે તમારી બધાની હશે એવી વાત સાથે હું આ વાતને પૂરી કરું અને ઉદયભાઈને કહીશ કે તેઓ આભાર દર્શન માટે આવે. એ આવે તે પહેલાં પેલી પુસ્તકવાળી એક જાહેરાત તમને કરી દઉં કે આવા જ કાર્યક્રમો કવિતા કક્ષ આપ્યા કરે તે માટે આપનો સહકાર માત્ર પેલું પુસ્તક ખરીદીને હોય છે, બીજી કોઈ અપેક્ષાઓ અમે રાખતા નથી. ઉદયભાઈ નમસ્કાર. આજના કાર્યક્રમ પ્રસંગે, કવિતા કક્ષ આયોજિત કાર્યક્રમ પ્રસંગે પધારેલ અમદાવાદથી તુષારભાઈ, વિનોદભાઈ, નિમિતભાઈ આ લોકોનો અહીં જે સ્ટેજ ઉપર છે એમનો કવિતા કક્ષ વતી હું આભાર માનું છું. આ ઉપરાંત આ કાર્યક્રમ કરવા માટે જે કંઈ અમને જરૂરિયાત હોય અથવા તો એના માટે અમને આર્થિક સહયોગની જરૂર હોય એના માટે આપે પુસ્તકો ખરીદો છો અને પુસ્તકો ખરીદી અને અમને જે પીઠબળ પૂરું પાડો છો એ માટે પુસ્તક ખરીદ કરતાનો આભાર. અમને આ કાર્યક્રમ કરવા માટે ઉડાન પ્રી સ્કૂલ શ્રી નાકરાણી સાહેબે જે સહયોગ આપ્યો છે એ બદલ એમનો આભાર. આ હોલ, આ જે જગ્યા અમને ફાળવી છે એ માટે સોનરાણી સાહેબ છે એમનો આભાર. આ ઉપરાંત અહીં કવિતા કક્ષના જે ચાહકો, ભાવકો, ભાવનગરના સંબુદ્ધ અને પ્રબુદ્ધ નાગરિકો અહીં હાજર રહી અને અમને લોકોને જે પીઠબળ પૂરું પાડ્યું છે, અમને અમારી પીઠ થપથપાવી છે અને ભવિષ્યમાં આવા સારા કાર્યક્રમો કરવા માટેનું જે બળ પૂરું પાડ્યું છે એ માટે હું સૌ આભારી છું. અને દર વખતે અહીં આ બીજો કાર્યક્રમ અમે કરીએ છીએ કવિતા કક્ષનો, તો માઇક ઉપર ગોસ્વામી જયસુગીરી છે જે સાઉન્ડ વ્યવસ્થા સંભાળી છે એમનો પણ હું આભાર માનું છું અને અહીં આ આપણો કાર્યક્રમ પૂરો થયેલો જાહેર કરું છું. જય હિન્દ, જય ભારત.